पूतले श्रीमते भक्ति वेदांत स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेष शून्यवादी पाश्चात् देशतारिणि जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण। हरे कृष्णा दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्णा सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। हरे कृष्ण। हरे कृष्ण। ओके, તો આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો ચોથો અધ્યાય, જેનું નામ છે જ્ઞાન યોગ. આ અધ્યાયમાં ભગવાન આપણને દિવ્ય જ્ઞાન આપશે. ભગવાન આપણને પોતાના વિશેનું જ્ઞાન આપશે. સાથે સાથે ભગવાન આપણને કહેશે કે કેટલા પ્રકારના યજ્ઞો છે અને યજ્ઞ ન કરીએ તો આપણે શું દશા થાય છે, એ ભગવાન આપણને બતાવશે. સાથે સાથે ભગવાન આપણને વર્ણાશ્રમ વિશેનું પણ જ્ઞાન આપશે અને સમજાવશે કે કેવી રીતે પોતે આ બધાથી અલિપ્ત રહેલા છે અને કોઈ કર્મથી પોતે પ્રભાવિત થતા નથી. તો આ અધ્યાય અર્જુનના કોઈ પ્રશ્નથી શરૂ નથી થતો, પણ ભગવાન શ્રી કૃષ્ણ પહેલા શ્લોકમાં કહે છે, પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવાસોને આપ્યો અને વિવાસોને માનવોના પિતા મનુને ઉપદેશ આપ્યો અને મનુએ વળી આ ઉપદેશ ઈશ્વાકુને આપ્યો. એટલે કે અહીંયા ભગવાન જે હવે જ્ઞાન આપવાને જઈ રહ્યા છે એની પહેલા ભગવાન ભૂમિકા બાંધે છે અને પહેલા આપણને કહે છે કે આ અવિનાશી યોગના, એટલે કે આ જે જ્ઞાન છે, આ દિવ્ય જ્ઞાન છે, અવિનાશી જ્ઞાન છે. એટલે કે આનું જ્ઞાન, આ જ્ઞાન જે છે એનો ક્યારેય નાશ થતો નથી, અથવા તો જે ભગવાનને જ્ઞાન આપ્યું હતું એ એઝ ઇટ ઇઝ એ રૂપમાં, એ જ્ઞાન આજની તારીખમાં પણ એટલું યથાર્થ રૂપમાં બધાને વેલિડ છે. આમાં કોઈ આપણે કહી શકીએ કે ભગવદ્ ગીતાના જે જ્ઞાન જે છે 700 શ્લોકમાં ન તો કોઈ ગ્રામેટિકલ મિસ્ટેક છે, ન કોઈ પંક્ચ્યુએશન મિસ્ટેક છે, ન કોઈ કહી શકીએ કે આ શ્લોક વધારે છે અથવા તો આટલા શ્લોક ઓછા છે. એટલા માટે આ જ્ઞાનને આપણે અવિનાશી વિજ્ઞાન કહેવાય છે. અને યોગના એટલે કે ભગવાન સાથે જોડવાનું આપણનું આ જ્ઞાન છે. એટલા માટે ભગવાન આને અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ તરીકે બતાવે છે. અને ભગવાન કહે છે કે આ જ્ઞાન એમણે સૌથી પહેલા સૂર્ય ભગવાનને આપેલું, અથવા તો વિવાસવનને આપેલું. સૂર્ય ભગવાનનું બીજું નામ વિવાસવન પણ છે. અને ત્યાર પછી એ જ્ઞાન છે માનવોના પિતા, એટલે કે આપણા જે પ્રીજેનિટર ઓફ હ્યુમન કાઇન્ડ જે આપણે કહીએ 14 મનુઓ હોય છે, અને એ માનવોના પિતા એટલે મનુને જ્ઞાન આપ્યું. અને ત્યાર પછી મનુએ આ જ્ઞાન આપણે ઈશ્વાકુને આપ્યું. ઈશ્વાકુ કોણ હતા? હરે કૃષ્ણ. કોઈને ખબર છે ઈશ્વાકુ કોણ હતા? મનુ મહારાજના પુત્ર. મનુ મહારાજના પુત્ર. અને કયા વંશમાં થયેલા હતા? એ જ વંશમાં આપણે સૂર્યવંશ, વંશ, બરાબર. એટલે એ જ વંશમાં આપણે ભગવાન રામ પણ અવતરિત થયા. રઘુકુળ, રઘુવંશી કુળ, જે કઈ પણ આપણે કરીએ, સૂર્યવંશી, અને આ જ કુળમાં ભગવાન રામ પણ અવતરિત થયેલા હતા. એટલે કે આ રીતે ભગવાન આપણને ગુરુ શિષ્ય પરંપરા તરફ નિર્દેશ કરે છે કે આ જે જ્ઞાન ભગવાને આપેલું હતું, સૌથી પહેલા સૂર્ય ભગવાનને આપેલું, પછી ઈશ્વાકુને આપેલું, અને પછી આ મનુને આપેલું, અને પછી ઈશ્વાકુને આપેલું. હવે આગળ ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં આપણને કહે છે કે આ રીતે, એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું. તો અહીંયા પણ આપણને બે મહત્વની ચીજ જાણવા મળે છે કે આ જ્ઞાન જે છે, આ દિવ્ય જ્ઞાન જે છે, અથવા તો અવિનાશી જે જ્ઞાન છે, એ આપણે ગુરુ શિષ્ય પરંપરામાં જ આપણે પ્રાપ્ત કરવું જોઈએ. અને ગુરુ શિષ્ય પરંપરામાં જો એ જ્ઞાન આપણે પ્રાપ્ત કરીએ તો જ આપણે એને સાચી અને સારી રીતે સમજી શકીએ. શું કામ? કારણ કે શું છે, જે ગુરુ શિષ્ય પરંપરામાં આ જ્ઞાન આવેલું હોય ને, એમાં ગુરુ છે ને એ જ જ્ઞાન બતાવે જે શાસ્ત્રમાં વર્ણવેલું હોય, અથવા તો શાસ્ત્રમાં જેનો સંદર્ભ આપવામાં આવેલો હોય, અથવા તો એવી જ રીતે સમજાવે કે જે રીતે એ શાસ્ત્રમાં સમજાવેલું હોય. એમાં કોઈ જાતના પોતાના અર્થઘટન, પોતે ઘડેલા અર્થઘટન ન હોય, કોઈ જાતનું એમાં મિશ્રણ ન હોય, કે કોઈ પણ ચીજની એમાં બાકાત ન થયેલી હોય.
એઝ ઇટ ઇઝ એ જ્ઞાન ગુરુ શિષ્ય પરંપરામાં જે ગુરુને આ જ્ઞાન પ્રાપ્ત થયેલું હોય એ જ રીતે એ શિષ્યને આપે. એટલે કે આ જ્ઞાન જો આપણે ગુરુ શિષ્ય પરંપરામાં પ્રાપ્ત કરીએ તો જ આપણને આ જ્ઞાન સમજાય. અને બીજી ભગવાન શ્રી કૃષ્ણ એ મહત્વની ચીજ બતાવે છે કે એને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું. તો ત્યારના વખતમાં જે રાજા લોકો હતા ને, એ લોકો રાજા તો હતા, પોતે વહીવટ તો કરતા હતા ક્ષત્રિય તરીકે, પોતાના પ્રજાનું પાલન કરતા હતા, એનું રક્ષણ કરતા હતા, પણ સાથે સાથે છે ને એ લોકો ઋષિઓ જેવા પણ મોટા મોટા મહાન ઋષિઓ જે હોય ને એના જેવા પણ એ લોકો ગુણો ધરાવતા હતા. એટલે કે આ આધ્યાત્મિક જ્ઞાન છે ને એ લોકોએ પણ સંપૂર્ણ રીતે પ્રાપ્ત કરેલું હતું. અને આધ્યાત્મિક જ્ઞાનમાં પ્રમાણે જે આપણા શાસ્ત્રમાં લખેલું હોય એ જ રીતે એની પ્રજાની પણ દોરવણી કરતા, એનું માર્ગદર્શન કરતા, એનું રક્ષણ કરતા, અને એ પ્રમાણે પ્રજાને પણ છે ને ભગવાનના માર્ગ ઉપર ચાલવા માટે એ લોકો પ્રેરિત કરતા. એટલે કે આપણે કહી શકીએ કે સુકામે ત્યારે આપણે સતયુગ ને બધું હતું, કે જેથી કરીને આ રાજર્ષિ એટલે કે લીડર લોકોએ પણ આ જ્ઞાન પ્રાપ્ત કરેલું હતું ને એ જ જ્ઞાનનો આધાર લઈને, એનો સહારો લઈને એવી જ રીતે પ્રજાનું માર્ગદર્શન અને દોરવણી કરતા. તેના સંદર્ભમાં આપણે જોઈ શકીએ છીએ કે આજની તારીખમાં જે આપણે બધા લીડર ને બધા હોય છે, આપણે કોઈ ભગવદ્ ગીતાને ફોલો નથી કરતા ત્યારે. એટલે કે આ રીતે જો લીડર લોકોએ પણ જો ભગવદ્ ગીતાને ફોલો ન કરીએ તો એની પ્રજાની દોરવણી કેવી રીતે થઈ શકે આપણે સમજી શકીએ છીએ. આજની કાળમાં કેવું બધું થાય છે, આપણે કેટલું મોટું કરપ્શન ને આ બધું ફેલાય છે. પણ જો આ જ્ઞાન પ્રાપ્ત કરેલું હોય તો આપણે કહી શકીએ કે ભાઈ અત્યારે બધા ગુના થાય છે, આપણા કેટલા મોટા મોટા કાયદાઓની મોટી મોટી કલમો હોય છે, મોટા મોટા ચોપડા હોય છે, થોથા હોય છે, તેમ છતાં પણ કેટલી બધી જગ્યાએ ગુના થાય છે, બધા કેટલી બધી ખોટી રીતે ગેરરીતિ માર્ગે બધું આચરણ ચાલે છે આપણે. પણ જો આવી રીતે આપણા લીડર લોકો પણ જો આજની તારીખમાં ભગવદ્ ગીતા સમજી લે ને અને એ પ્રમાણે પ્રજાની માર્ગદર્શન અને દોરવણી કરે ને તો આ બધા જે કહીને કે નાના મોટા જે બધા ગુનાઓ થાય છે ને એ પણ સંપૂર્ણ રીતે એના ઉપર આપણે કાબુ મેળવી શકીએ અથવા તો નાબૂદ થઈ શકે. પણ જ્યારે લીડર જ ન હોય, જ્યારે એવી રીતે જ્ઞાન જ પ્રાપ્ત ન કરેલું હોય તો ક્યાંથી એની પ્રજા પણ ગમે તેટલા આપણે કાયદાના કાનૂન બનાવી લઈએ પણ આવી રીતે આપણે કોઈ ગુનાને રોકી ન શકીએ. જો ગુનાને રોકવા હોય તો એ ખાલી ભગવદ્ ગીતા જો આપણે સમજી લઈએ ને તો ઓટોમેટિકલી એવું આચરણ બધામાં પણ આપણે પ્રવૃત્ત કરી શકીએ અને એ રીતે એની દોરવણી કરી શકીએ. એટલે કે આ શ્લોક દ્વારા પણ આપણને બે ચીજ બહુ મહત્વની મળે છે કે ભાઈ આ જે દિવ્ય જ્ઞાન છે, આધ્યાત્મિક જ્ઞાન છે, આપણે ગુરુ શિષ્ય પરંપરામાં પ્રાપ્ત કરવું જોઈએ. અને આપણા લીડર લોકો પણ જો હવે આપણે શું છે, આપણા ઘરના તો આપણે લીડર હોઈએ ને, તો આપણા ઘરના લીડર તરીકે પણ જો આપણે આ જ્ઞાન પ્રાપ્ત કરી લઈએ અને આપણે આવનારી પ્રજાને આ જ્ઞાન આપણે આપીએ તો પણ આપણે કહી શકીએ કે એક સારી આપણે પોતાની તો ફરજ બજાવી. ચાલો બાકી બધા પ્રત્યે આપણે ફરજ એટલી નથી બજાવી શકતા, આપણા વશમાં નથી, પણ બાકી એટલીસ્ટ આપણા કુટુંબ પૂરતું તો આપણે આ ફરજ બજાવી શકીએ. એટલે કે આ રીતે ભગવાન કહે છે કે રાજર્ષિઓએ જ રીતે જાણ્યું. પરંતુ કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ, એટલે કે ગુરુ શિષ્ય પરંપરા તૂટી ગઈ અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. એટલે કે જેને ઓરિજિનાલિટી હતી એમાં કંઈક ને કંઈક મિક્સિંગ થયું, કંઈક એડિશન થયું, કંઈક ડિલિશન થયું, કંઈક મોડિફિકેશન થયું, કારણ કે બધા પોતપોતાના અર્થ પ્રમાણેમાં અર્થઘટન કરવા લાગ્યા. એટલા માટે હવે ભગવાન આપણને કહે છે કે આ જ્ઞાન જે છે હવે ભગવાન આપણને ફરીથી આપણને આપશે. તો એના પહેલા આપણે જોઈએ જે ગુરુ શિષ્ય પરંપરા તરફ જે ભગવાન નિર્દેશ કરે છે આપણે, તો એના સંદર્ભમાં આપણે જાણીએ કે આપણા શાસ્ત્રમાં ટોટલ 4 પરંપરા જે છે બતાવવામાં આવેલી છે. આ 4 પરંપરા એટલા માટે બતાવવામાં આવેલી છે કે ભગવાન એના જે ઓરિજિનેટર હતા ને પરંપરાના, એનામાં સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ એના હૃદયમાં આ જ્ઞાન એમને આપેલું હતું. જેમ કે બ્રહ્માજીના હૃદયમાં પ્રગટ થઈને ભગવાન શ્રી કૃષ્ણે આ જ્ઞાન આપેલું હતું. કયું જ્ઞાન? તો કે આધ્યાત્મિક જ્ઞાન. એટલે ખાલી ભગવદ્ ગીતાનું નહીં, વેદો પુરાણો જે બધું છે આપણે એ બધું જ્ઞાન જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ બ્રહ્માજીના હૃદયમાં પ્રગટ થઈને એમને આપ્યું. પછી બીજી પરંપરા છે આપણે શ્રી પરંપરા અથવા તો લક્ષ્મી પરંપરા, અને ત્રીજી પરંપરા છે આપણે રુદ્ર પરંપરા અથવા તો શિવ પરંપરા, અને ચોથી પરંપરા છે આપણે ચતુષ્કુમાર પરંપરા અથવા તો 4 કુમાર પરંપરા. આ પણ બ્રહ્માજીના જ પુત્ર હતા, પણ એ આજીવન બ્રહ્મચારી રહ્યા હતા અને એવી રીતે એ લોકોએ ભગવાનની પ્રાપ્તિ કરેલી હતી. તો આ બધા જે પરંપરા, જે 4 પરંપરા છે આપણામાં, એમાં બધા મોટા મોટા આચાર્યો થઈ ગયા. તો કે આ બ્રહ્મ પરંપરામાં કોણ મોટા આચાર્ય થઈ ગયા? તો કે માધવાચાર્ય થઈ ગયા. અને લક્ષ્મી પરંપરા અથવા શ્રી પરંપરામાં રામાનુજાચાર્ય થઈ ગયા. આપણે સાઉથ ઇન્ડિયામાં આપણે શું છે, રામાનુજાચાર્યનું ઘણું બધું પ્રચલિત છે. ત્યાં ઘણા લોકો આવી રીતે વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીજીની પૂજા કરે છે અને એ પરંપરામાં આવે છે. પછી આવે રુદ્ર પરંપરા અથવા તો શિવ પરંપરા. એમાં મોટા સ્વામી થઈ ગયા આપણે વિષ્ણુ સ્વામી. વિષ્ણુ સ્વામીની હેઠળ પછી આપણે નીચેથી આપણે વલ્લભાચાર્ય, જેના ઉપરથી આપણે કહી શકીએ કે જે આપણા ગુજરાતી લોકો છે, ગુજરાતમાં પર્ટિક્યુલરલી જે આપણે કહે ને કે ભાઈ પુષ્ટિ માર્ગીય
ઘણા લોકો ફોલો કરે છે. અને આ પુષ્ટિ માર્ગીઓ આપણે કહી શકીએ કે શિવ પરંપરા અથવા તો રુદ્ર પરંપરામાં આવેલી છે. કારણ કે વલ્લભાચાર્ય એમાં જ થયેલા હતા. અને પછી જે 4 કુમારોની પરંપરા છે એમાં નિંબાકાચાર્ય કરીને એક મોટા આચાર્ય થઈ ગયા. તો આપણે જે આ ઇસ્કોનની પરંપરા જે છે એ પરંપરા શેમાં પડે છે? તો કે ભાઈ આપણે જે બ્રહ્મ પરંપરા છે, આપણી પરંપરા કહેવાય છે કે બ્રહ્મ ગૌડીય વૈષ્ણવ પરંપરા. આપણે ઈ પરંપરામાં છે. અને ઈ પરંપરામાં આપણે શ્રીલા પ્રભુપાદજી છે એનો લગભગ 32મો ક્રમાંક આવે છે. આપણે જેટલા મોટા મોટા આચાર્ય થઈ ગયા એવાના નામ આપણે લઈએ તો આ જે બ્રહ્મ ગૌડીય વૈષ્ણવ પરંપરા જે ઇસ્કોનની પરંપરા છે એના સંદર્ભમાં આપણે જોઈએ કે શ્રીલા પ્રભુપાદજી જે 32મા ક્રમાંકે આવે છે એ કેવી રીતે આવેલા છે. સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણે બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન આપ્યું. ત્યાર પછી આપણે નારદ મુનિ, વ્યાસ મુનિ, માધવા, પદ્મનાભા, નરહરિ, માધવ, અક્ષોદયા, જયા તીર્થ એવી રીતે કરીને બધા મોટા મોટા આ પરંપરામાં જે આપણે છીએ ઋષિ મુનિઓ અને સંતો બધા થઈ ગયા. અને એ જ પરંપરામાં આપણે જોઈએ તો આપણે અહીંયા આપણે બલદેવ જગન્નાથ બાબા, પછી ભક્તિ વિનોદ ઠાકુર, પછી ગૌરી કિશોરદાસ બાબા અને આ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર જે આપણે શ્રીલા પ્રભુપાદજીના ગુરુ હતા. જે આપણે થોડું ઘણું આપણે પહેલા અધ્યાય જ્યારે ડિસ્કસ કર્યો હતો ત્યારે જાણ્યું હતું કે શ્રીલા પ્રભુપાદજીનો જન્મ 1896માં થયેલો હતો અને 1922માં સૌ પ્રથમવાર એમના ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુરને એમણે પોતે મુલાકાત લીધી હતી. અને એમના જ હેઠળ એમણે દીક્ષા લીધેલી હતી. અને એટલા માટે આપણે આ ગુરુ બ્રહ્મ ગૌડીય માધવ પરંપરા વૈષ્ણવ પરંપરા જે છે આ રીતે ઇસ્કોનની પરંપરામાં આપણે શ્રીલા પ્રભુપાદજી જે આપણે ઇસ્કોનના સ્થાપક આચાર્ય છે 1966માં ઇસ્કોનની સ્થાપના થઈ અને એ સ્થાપક આચાર્યને આપણે 32 ક્રમાંકે આવે છે. આ આપણે જાણ્યું. હવે આપણે જોઈએ ભગવાન આપણને આગળ શું કહે છે. એટલે કે જે તે જ આ પ્રાચીન યોગ એટલે કે કયો ઓરિજિનલ જે જ્ઞાન હતું જે ભગવાને સૂર્ય ભગવાનને પહેલા આપેલું હતું, સૂર્ય ભગવાને મનુને આપેલું અને મનુએ ઈક્ષ્વાકુને આપેલું, એ જ જ્ઞાન ભગવાન કહે છે કે પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને ફરીથી કહી રહ્યો છું. કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે ને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે. તો અહીંયા પણ એક આપણને બહુ સરસ રીતે જાણવા મળે છે ભગવાન શ્રી કૃષ્ણના શબ્દો દ્વારા જ કે આ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે આપણે ભગવાનમાં ભક્તિ, આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા રાખીને જો આપણે મેળવવાની કોશિશ કરીએ તો જ આ દિવ્ય જ્ઞાનમાં જે રહસ્યો રહેલા છે ને એને આપણે જાણી શકીએ. આ ભગવદ્ ગીતા તો આપણને ઘણી બધી જગ્યાએથી મળી જતી હોય. માર્કેટમાં ઘણા બધા એના આપણે કહે ને કે પ્રકાશનો ઉપલબ્ધ છે. પણ શું કામે આની અંદર જે રહેલું જ્ઞાન જે છે એને રહસ્ય કહેવામાં આવેલું છે? કારણ કે આપણે જો એ ભગવદ્ ગીતાને એક આપણે પુસ્તકના હિસાબે વાંચીએ કે એક નોવેલના હિસાબે વાંચીએ અથવા તો એક આપણે બે ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનના વચ્ચેના સંવાદના રૂપમાં વાંચીએ અથવા તો માની લો એક આપણે મહાભારતના યુદ્ધ થતા પહેલા જે ભગવાને જ્ઞાન આપ્યું તો એના સંદર્ભમાં આપણે વાંચીએ તો આપણને આ જ્ઞાનના અંદર જે રહસ્યો છે ને એ આપણને સમજાય નહીં. એટલા જ માટે રહસ્યો કહેવાડે છે કે ભાઈ જ્યાં સુધી આપણે ભગવાનના ભક્ત બનીને આને સમજવાની કોશિશ ન કરીએ ત્યાં સુધી આપણી બુદ્ધિમાં, આપણી જ્ઞાનમાં, આપણા આચરણમાં તો ઉતરવાનો સવાલ જ નથી આવતો. એટલા માટે અહીંયા જેમ ભગવાન કહે છે કે અર્જુનને કે તું મારો ભક્ત અને મિત્ર છે, તો આપણે પણ જો ભગવાનના ભક્ત બનીને આ ભગવદ્ ગીતાનો આપણે જ્ઞાન લેવાનો કોશિશ કરીએ તો જ આ જ્ઞાન આપણા અંદર કે ને મગજમાં ઉતરે, આપણી બુદ્ધિમાં ઉતરે અને આપણે એનું આચરણ કરી શકીએ. અને એ જ રીતે એની અંદર જે બધા રહસ્યો છે એ આપણી સામે છતા થાય. અધરવાઇઝ આપણે કોઈ રીતે આને સમજી ન શકીએ. આપણામાંથી ઘણા લોકોએ ભગવદ્ ગીતાની પહેલા વાંચેલી હશે પણ આ રીતે જે આપણે અત્યારે અભ્યાસમાં જોડાયેલા છીએ અને જે પ્રમાણે આપણે સમજવાની કોશિશ કરીએ છીએ તો જ આપણને આ બધું ચીજ આપણને સમજાય છે. અને આપણામાંથી ઘણા લોકો એવા છે કે જે રિપીટર તરીકે કન્ટિન્યુઅસલી જોડાતા રહે છે. તો એમાં પણ શું છે, જેટલી આ ભગવાન શ્રી કૃષ્ણ જે આ જ્ઞાન આપેલું છે એ ઊંડી ખાણ જેવું છે. જેટલા આપણે એમાં ઊંડા ઉતરતા જશું એટલું વધારે ને વધારે આપણને એમાંથી છે ને કંઈક ને કંઈક નીકળતું જ જશે અને મળતું જ રહેશે આપણને. એટલા જ માટે તો ઘણા લોકો આવી રીતે કન્ટિન્યુઅસલી રિપીટર તરીકે બી જોડાય છે. ઇવન આગલા લેવલમાં પણ જોડાયેલા રહીએ છીએ. લેવલ 2, 3, 4 સુધી પણ બધાએ કમ્પ્લીટ કરેલા છે અને આનો લાભ રહે છે. કારણ કે જેટલું આપણે સાંભળશું, આપણે શ્રવણ ક્રિયા આપણે એમાં પ્રવૃત્ત થશું એટલું જ આપણને આ ભગવદ્ ગીતાના રહસ્યો જે છે આપણી સામે છતા થશે અને ઉઘાડા થશે અને આપણી સામે કંઈક ને કંઈક નવી રીતે આપણને પ્રસ્તુતિ થશે. હવે પછી અર્જુનનો પ્રશ્ન આવે છે. આપણા વતી પ્રશ્ન અર્જુન પૂછે છે. અર્જુને કહ્યું આપનો જન્મ અર્વાચીન કાળમાં થયો છે કારણ કે અત્યારે તમે મારી સામે ઉભા છો અને સૂર્યદેવ વિવાસોનો જન્મ તો પ્રાચીન કાળમાં થયો છે. તો પછી હું કેવી રીતે સમજુ કે પ્રાચીન કાળમાં આપે તેમને આ વિદ્યાનો ઉપદેશ આપ્યો હતો? કારણ કે આગલા શ્લોકમાં ભગવાન જેને કહે છે ને તું મારો મિત્ર છો, ભક્ત છો અને સામે ઉભેલા છે ભગવાન
એટલે અર્જુનને સેજે આ પ્રશ્ન થાય કે ભાઈ તમે તો અત્યારે મારી સામે ઉભેલા છો ને તમે મને આ જ્ઞાન કેવા જઈ રહ્યા છો આગળ, તો પછી તમે કેવી રીતે કહી શકો કે ભાઈ હું કેવી રીતે સમજી શકું કે આ જ્ઞાન તમે પેલા સૂર્ય ભગવાનને આપેલું છે, પછી એમણે મનુને આપેલું છે અને મનુ ઈક્ષ્વાકુને આપેલું છે? સેજે પ્રશ્ન ઉભો થાય. આના સંદર્ભમાં પણ ભગવાન આપણને જવાબ આપે છે અને એના સંદર્ભમાં આપણે થોડું ઘણું જે કાળ અથવા તો જે સમય છે એ આ અધ્યાયમાં પણ આપણે કવર કરશું કે આ જે ભગવદ્ ગીતા જે છે કેટલા વર્ષો જૂની છે, પૃથ્વી ઉપર ક્યારે આવી અને સૌ પ્રથમવાર ભગવાને જ્યારે આ જ્ઞાન આપેલું હતું એ કેટલા વર્ષો પહેલા હતું. તો 5મા શ્લોકમાં ભગવાન ઉત્તર આપતા કહે છે, ભગવાન શ્રી બોલ્યા, તારા અને મારા અનેકાનેક જન્મો થઈ ચક્યા છે. હાલાકી ભગવાનને જન્મ નથી થતા, ભગવાન અવતરિત થાય છે, પણ અહીંયા અર્જુનને સમજાવવા માટે એવી રીતે ભગવાન કહે છે કે મારા અને તારા અનેક જન્મો થઈ ચૂક્યા છે. હું તે બધાને યાદ રાખી શકું છું, પરંતુ હે પરંતપ તું તેને યાદ રાખી શકતો નથી. તો આ શ્લોક દ્વારા પણ આપણને ખબર પડી શકે છે કે ભગવાન પણ ત્રિકાળ જ્ઞાની હતા. કારણ કે જો બીજા અધ્યાયમાં જ્યારે ભગવાન આત્મજ્ઞાન દેવાનું શરૂઆત કરે છે ત્યારે 12મા શ્લોકમાં પણ એ જ કહે છે ને, ન ત્વેવાહમ જાતુ નાશમ ન ત્વન્નેમે જનાતિપા ન ચૈવે ન ભવિષ્યમ ન સર્વે વયમત પરમ. એટલે કે ભાઈ એવું નહોતું કે ભાઈ આ રાજાઓ તારી સામે જે ઉભા છે એ પહેલા નહોતા અને ભવિષ્યમાં નહીં હશે એવું નહીં હશે. ત્યારે આપણને જરાક આછું ખરું આમ ખબર પડે કે ભાઈ ભગવાન આ જ રીતે જે બોલે છે એનો મતલબ શું છે, એનો કહેવાનું તાત્પર્ય શું છે, મર્મ શું છે. પણ ત્યારે આપણે એ સંદર્ભમાં લીધું હતું કે ભગવાન આપણને આત્મજ્ઞાન દેવા જઈ રહ્યા હતા. પણ હજી આ શ્લોક અને એ શ્લોકને જો આપણે કનેક્ટ કરીએ તો જેમ અહીંયા ભગવાન આપણને ઓર સ્પષ્ટ કરે છે કે ભાઈ હું બધું યાદ રાખી શકું છું, પણ પરંતુ તું તેને યાદ રાખી શકતો નથી. આના દ્વારા આપણને સ્પષ્ટ થાય છે કે ભગવાન જે છે ત્રિકાળ જ્ઞાની છે. ભગવાનને બધું ખબર છે કે ભાઈ પહેલા શું થયેલું હતું અને આગળ શું થવાનું છે. અને 7મા અધ્યાયમાં તો ભગવાન એકદમ સ્પષ્ટ રીતે કહે છે કે ભાઈ હું ત્રિકાળ જ્ઞાની છું, મને બધું ખબર છે કે ભૂતકાળમાં શું થયેલું છે અને ભવિષ્યમાં બી શું થવાનું છે. તો આ રીતે અહીંયા ભગવાન જે પ્રમાણે અર્જુનને સમજાવે છે કે ભાઈ મારા જે બધા અલગ અલગ અવતારો થયેલા છે અથવા તો જન્મ થયેલા છે એ બધાને હું યાદ રાખી શકું છું અને મને એ પણ યાદ છે કે આ જ્ઞાન મેં સૂર્ય ભગવાનને આપેલું હતું. તો જ ભગવાન પોતે કહી શકે ને કે ભાઈ આ જ્ઞાન મેં પહેલા સૂર્ય ભગવાનને આપ્યું, પછી એને મનુને આપ્યું અને મનુ ઈક્ષ્વાકુને આપ્યું. એટલે કે આ રીતે ભગવાન આપણને બતાવે છે કે ભગવાન પોતે ત્રિકાળ જ્ઞાની છે અને અર્જુનને આના સંદર્ભમાં પોતે સમજાવે છે. હવે આગળ સમજાવતા ભગવાન આપણને બતાવે છે કે સમયનું જ્ઞાન અથવા તો કાળના વિશે આપણે થોડું ઘણું જાણીએ કે આ ભગવદ્ ગીતા જે છે કેટલી પુરાતન છે. આપણે શું છે કે ભાઈ આપણે કળિયુગ, સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપરયુગ એ બધા વિશે જાણીએ છીએ. તેની અવધિ પણ જાણીએ છીએ થોડી ઘણી. તો એના સંદર્ભમાં આપણે આ જ્ઞાન લઈએ કે આ ભગવદ્ ગીતા જે કેટલા વર્ષો જૂની છે, પૃથ્વી ઉપર ક્યારે આવી અને સૌથી પ્રથમ પહેલા ભગવાને જ્યારે સૂર્ય ભગવાને કીધી કેટલા વર્ષો પહેલા કીધી. તો આપણે બધા જાણીએ છીએ કે કળિયુગ 4,32 વર્ષનો હોય છે, એનો ડબલ એટલે દ્વાપરયુગ, એને 3 ગુણ્યા એટલે કે ત્રેતાયુગ અને એને 4 ગુણ્યા એટલે કે સતયુગ. તો આ બધા ચારેય યુગનો જો આપણે સરવાળો કરીએ તો લગભગ આપણે 43,20,000 વર્ષો થાય અને એ ચારેય ગુણોનો સરવાળો મળીને થાય એને કહેવાય દિવ્ય યુગ. અને આવા એક યુગ દિવ્ય યુગ નહીં પણ એવા 71 દિવ્ય યુગ થાય એ કોનું જીવન છે? તો કે મનુનું જીવન છે. અને ટોટલ જે ભગવાન બ્રહ્માજીના જે જીવન છે એના દિવસ કાળ દરમિયાન આવા 14 મનુઓ થઈ જાય છે આપણે. અને પ્લસ 15 સંધ્યા એટલે કે એક મનુ પછી બીજા મનુ વચ્ચે થોડોક સમયગાળો હોય છે. તો એ જે બ્રહ્માજીનો છે દિવસ અને રાત થાય છે આપણે. એટલે કે બ્રહ્માજીનો દિવસ એટલે કે આ 14 મનુ થયા. એટલે કે તમે જો 43,20,000 વર્ષોને આપણે જયારે 71 ગુણીએ ત્યારે થયા આપણા લગભગ 306.72 મિલિયન યર જેવા થયા તમારે. આ જે છે આ શું છે તો કે ભાઈ કલ્પ કહેવાય છે. એ કલ્પ એટલે કે શું તો કે બ્રહ્માજીનો અડધો દિવસ, આખો દિવસ પણ નહીં. એટલે કે 24 કલાકનો દિવસ પણ કમ્પ્લીટ નહીં પણ અડધો દિવસ ગણાય છે. અને એવી જ રીતે આવા બીજા 15 સંધ્યા ભેગી થાય ત્યારે બ્રહ્માજીનો આખો કમ્પ્લીટ દિવસ થાય છે. અને એ બ્રહ્માજીનો આખો કમ્પ્લીટ દિવસને આપણે જયારે 360 ગુણીએ ત્યારે બ્રહ્માજીનું 1 વર્ષ થાય છે. અને બ્રહ્માજીનું આયુષ્ય 100 વર્ષનું છે. એટલે કે એને પછીથી આપણે 100 ગુણીએ ત્યારે બ્રહ્માજીનું કમ્પ્લીટ આયુષ્ય થાય છે. તો બ્રહ્માજીનું જે આખું આયુષ્ય છે એની ગણતરી જો આપણે કરીએ તો લગભગ 311.04 ટ્રિલિયન યર્સ જેવું થાય આપણે. એટલે કે આમાં તમે સમજી શકો છો કે ભાઈ કેટલા કલયુગ, ત્રેતાયુગ, સતયુગ અને દ્વાપરયુગ આવીને વયા જાય એ આપણને ખબર ન પડે. અને બ્રહ્માજીના જે આખા આયુષ્યની અંદર આવા ઘણા ત્રેતાયુગ કે ટોટલ આખા દિવ્ય યુગ, 4 યુગનો સરવાળો જ આપણે માન્યું કહીએ કે દિવ્ય યુગ, એવા ઘણા બધા દિવ્ય યુગ આવીને વયા જાય છે. અને કે દરેક યુગમાં પણ ભગવાન અવતરિત થાય છે. એટલે કે દરેક યુગમાં પણ ભગવાને બધું જ્ઞાન આપેલું હોઈ શકે આપણે.
એટલે કે આના સંદર્ભમાં આપણે સમજી શકીએ છીએ કે આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન જે છે, જે આપણે સૂર્ય ભગવાને મનુને આપ્યું ને, એ લગભગ આપણે કહી શકીએ કે 20 લાખ વર્ષ પહેલા આવેલું હતું. અને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આ સૂર્ય ભગવાનને જ્યારે જ્ઞાન આપ્યું ને, એ લગભગ આપણે કહી શકીએ કે 12 કરોડ વર્ષ પહેલા આ જ્ઞાન આપેલું હતું. એટલે કે આ રીતે આ પૃથ્વી ઉપર ભગવદ્ ગીતા આવ્યાને લગભગ 20 લાખ વર્ષો થયા, અને આ ભગવાને જે દિવ્ય જ્ઞાન આપેલું હતું, આધ્યાત્મિક જ્ઞાન, એ લગભગ 12 કરોડ વર્ષ પહેલા ભગવાને સૂર્ય ભગવાનને આપેલું હતું. આ રીતે આપણે સમયનો અહીંયા ગાળો સમજીએ છીએ. અને આના સંદર્ભમાં આપણે શોર્ટમાં જો સમજવું હોય આપણે, તો બ્રહ્માજીનો 1 સેકન્ડ એટલે કે આપણા 1 લાખ વર્ષો, ને એને પાછા 60 ગુણીએ એટલે કે બ્રહ્માજીની 1 મિનિટ બરાબર આપણા 60 લાખ વર્ષો. પાછા એને આપણે 60 ગુણીએ એટલે કે બ્રહ્માજીનો 1 કલાક બરાબર આપણા 36 કરોડ વર્ષો થાય. અને પાછું એને આપણે 24 ગુણીએ એટલે કે બ્રહ્માજીનો 1 દિવસ એટલે કે આપણા લગભગ આ પૃથ્વીલોકમાં જેમાં આપણે જીવીએ છીએ, એ ગણતરી પ્રમાણે લગભગ 8 અબજ અને 64 કરોડ વર્ષ કમ્પ્લીટ થઈ જાય. બ્રહ્માજીના 1 દિવસ ત્યારે ખાલી કમ્પ્લીટ થાય તમારે. અને એને પાછા હજી 360 ગુણો અને 100 ગુણો, ત્યારે બ્રહ્માજીનું 1 આયુષ્ય કમ્પ્લીટ થાય. અને 1 આયુષ્ય જ્યારે બ્રહ્માજીનું કમ્પ્લીટ થાય, ત્યારે મહાપ્રલય સર્જાય અને ફરીથી પાછા ભગવાન શ્રી કૃષ્ણ બીજા બ્રહ્માજીને અને બીજા બધા બ્રહ્માંડો રચે. ત્યાર પછી ફરીથી પાછું આ સૃષ્ટિનું આપણે કહી શકીએ કે બી સર્જન ને બધું થાય. એટલે કે આ રીતે જે કાળ જે છે એ શાશ્વત છે, પરમાનન્ટ છે. અનાદિકાળથી કાળ એટલે કે સમય ચાલતો જ આવે છે. આપણે આપણી જે અવધિ, આપણી ઉંમર પ્રમાણે આપણે વિચારીએ ને કે 50, 60, 70, 80 વર્ષ, આપણે આપણા બાપ દાદાનું વિચારીએ તો લગભગ 100-200 વર્ષ પહેલાનું આપણે વિચારીએ, કે આપણે 2-3 પેઢીનું જૂનું આપણે વિચારીએ તો. પણ એ આપણું બહુ લિમિટેડ આપણું જ્ઞાન છે આપણે. પણ આ જે સમય જે છે એ શાશ્વત છે, અનાદિકાળથી ચાલ્યો આવે છે આપણે. હવે પછી ભગવાન આપણને પોતાના અવતરવાની પ્રક્રિયાને બધું આપણને સમજાવશે. એટલે કે અહીંયાથી આપણે કહી શકીએ કે આપણે દિવ્ય જ્ઞાન હવે શરૂ થાય છે આ અધ્યાયનું. પહેલાથી લઈને 5મા શ્લોકમાં સુધીમાં આપણે કહી શકીએ કે ભગવાને ભૂમિકા બાંધી અને એમાં અર્જુનનો પ્રશ્ન ઉભો થયો, તો ભગવાન એના અર્જુનનો પ્રશ્નનો જવાબ આપ્યો. તો હવે 6થા શ્લોકમાં કહે છે કે જો કે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી, તથા હું સર્વ જીવોનો સ્વામી છું, છતાં હું દરેક યુગમાં મારા મૂળ દિવ્ય રૂપમાં પ્રગટ થાઉં છું. તો અહીંયા આપણે જોઈએ કે ભગવાન પ્રાગટ્ય અથવા તો ભગવાનનું શરીર અને આપણા શરીર વચ્ચે શું ફરક છે. જેમ અહીંયા ભગવાને કીધું ને કે ભગવાન અજન્મા છે, એટલે કે ભગવાન હંમેશા પ્રગટ થાય છે. ભગવાન ક્યારેક કોઈ દી જન્મ નથી લેતા. ઇવન જ્યારે વસુદેવજી અને દેવકી માતાના ગર્ભમાંથી પણ ભગવાન જ્યારે પ્રગટ અથવા અવતરી થયા છે અને બાળકના રૂપમાં આપણે જન્મે છે, ત્યારે પણ શું છે, ભગવાન સૌથી પહેલા પોતાના ચતુર્ભુજ મૂળ રૂપમાં દેવકી માતા અને વસુદેવજીને દર્શન આપે છે. અને પછી દેવકી માતા કહે છે કે હું તો આપણે બાળ રૂપમાં જોવા માંગુ છું. ત્યારે ભગવાન પોતાનું ચતુર્ભુજ રૂપ છે એ પોતે મિનિમાઇઝ કરે છે અને પોતે સરસ મજાના બાળ રૂપમાં, કૃષ્ણ કનૈયાના રૂપમાં દેવકી માતા અને વસુદેવજીની સામે પોતે પ્રગટ થાય છે. અને જેમ અહીંયા ભગવાન કહે છે ને કે મારો દિવ્ય દેહ, તો આપણા દેહમાં અને ભગવાનના દેહમાં શું ફરક છે થોડું ઘણું આપણે સમજી લઈએ. સૌ પ્રથમ તો આપણો દેહ જે છે આપણે 5 મહાભૂતોથી બનેલો છે, એટલે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. ત્યારે ભગવાનનો દેહ જે છે આવી રીતે 5 મહાભૂતોથી નથી બનેલો. ભગવાનનો દેહ છે દિવ્ય દેહ છે. આપણો દેહ 5 મહાભૂતોથી બનેલો છે, એટલે કે આપણા દેહમાં આપણે કહીએ ને કે ભાઈ હાડકા, માંસ, લોહી ને બધું રહેલું છે. ત્યારે ભગવાનના દેહમાં છે ને આવું કોઈ ચીજ રહેલું નથી. ભગવાનનો દેહ દિવ્ય છે. આપણા દેહમાં આપણે આત્મા અને પરમાત્માનો બંનેનો વાસ છે, એટલે કે બંને ભિન્ન ભિન્ન છે આપણે. ત્યારે ભગવાનના દેહમાં આત્મા અને પરમાત્મા વચ્ચે એવો કોઈ સંબંધ નથી. સંપૂર્ણ રીતે પોતે દિવ્ય જ છે આપણે. આપણો જે દેહ છે એ આપણે ત્રિગુણી માયાથી બંધાયેલો છે. ત્યારે ભગવાનનો દેહ છે ત્રિગુણી માયાથી બંધાયેલો નથી. અને આપણો દેહ જે છે આપણે 5 તત્વોથી બનેલો છે. એટલે આપણે શું છે, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ એવી રીતે બધા પ્રોસેસમાંથી આપણે પસાર થવું પડે છે. અને એક ટાઈમે આપણો દેહ નાશ પામે છે. ત્યારે ભગવાનનો દેહ જે છે એ આ 5 મહાભૂતોથી બનેલો નથી. એટલે કે એમાં કોઈ આપણે ઘડપણ અથવા બુઢાપો આવતો નથી. આપણામાંથી કોઈએ ભગવાન શ્રી કૃષ્ણનો બુઢાપાનો ફોટો જોયેલો છે? કે લાંબી લાંબી સફેદ દાઢી હોય, સફેદ મૂછો હોય, મોટા મોટા વાળ હોય? ડેફિનેટલી નોટ. ભગવાનનો દેહ હંમેશા દિવ્ય છે. આપણે જ્યારે મહાભારતનું યુદ્ધ લડાતું હતું ત્યારે પણ એમની ઉંમર લગભગ 90 થી 100 વર્ષની હતી. તો પણ એકદમ આપણને નવયુવાન કિશોર જેવા જ લાગતા હતા. આપણે કહીએ ને કે ભગવાનને કોઈ દી આપણે મૂછનો દોરોય નથી ફૂટ્યો. એટલું સરસ મજાનું ભગવાનનું નવયૌવન રૂપ છે આપણે, કારણ કે દિવ્ય દેહ છે આપણે. તો આ રીતે આપણે થોડા ઘણા ડિફરન્સીસ સમજ્યા કે ભાઈ ભગવાનના દેહમાં અને આપણા દેહમાં શું શું ફરક છે. હવે પછી ભગવાન આપણને કહે છે કે એના પહેલા આપણે જે બધા અવતારો જે થઈ ગયા એના પ્રત્યે આપણે થોડું જોઈ લઈએ.
સૌ પ્રથમ પેલા આપણે ક્યાંથી શરૂઆત થઈ? સૌથી પહેલો અવતાર કયો હતો? જે આપણે મુખ્ય 10 અવતાર કૃષ્ણના અવતાર જાણીએ છીએ. મત્સ્ય અવતાર બાકી તો ઘણા મત્સ્ય અવતાર મત્સ્ય મત્સ્ય અવતાર અવતાર એટલે કે માછલીના રૂપમાં ભગવાન અવતરિત થયા હતા. કે આર્ય મત્સ્ય, આ મત્સ્ય અવતાર છે આપણે. પછી આપણે આ કુર્મ અવતાર એટલે કે ભાઈ કાચબાના રૂપમાં. પછી આપણે જી માતાજી આપણે મ્યુટ કરજો. પછી આપણે આવ્યો વરાહ અવતાર એટલે કે ભાઈ ડુક્કરના રૂપમાં. પછી આપણે આવ્યો આપણે નરસિંહ અવતાર એટલે કે અડધું માનવનું શરીર અને અડધું સિંહનું શરીર પ્રહલાદ મહારાજ માટે પ્રગટ થયા હતા આપણે. પછી આપણે વામન અવતાર. વામન અવતારમાં આપણે જાણીએ છીએ કે બલિ મહારાજ પોતાનું સંપૂર્ણ પોતાનું આત્મનિવેદન કરી દે છે. પછી આવે છે પરશુરામ અવતાર. ઘણા બધા ક્ષત્રિયોનો 13 વખત એમણે આખા ક્ષત્રિય વિહોણી કરી નાખી હતી. પછી રામ અવતાર આપણે જાણીએ છીએ કે જેમાં એમણે રાવણનો વધ કરેલો. પછી આપણે કૃષ્ણ અવતાર જેમાં આપણે જાણીએ છીએ કે કંસ સહિત એવા ઘણા બધા અસુરોનો વધ કરેલો. પછી બુદ્ધ અવતાર આવેલા હતા અને કલ્કી અવતાર આવવાના છે આપણે. બુદ્ધ અવતાર અને કલ્કી અવતાર આપણે બંને કહી શકીએ કે કલયુગમાં આવેલા હતા. કારણ કે કૃષ્ણ ભગવાન જયારે અવતરિત થયા હતા ત્યારે દ્વાપર યુગનો અંત હતો આપણે. અને પછી આપણે કલયુગ શરૂ થયું એટલે ત્યારે બુદ્ધ અવતાર આવ્યા અને હવે કલ્કી અવતાર આવવાના છે. આ જે ભગવાનના શ્રી કૃષ્ણના મુખ્ય 10 અવતાર તરીકે આપણે જાણીએ છીએ. આપણા ઇસ્કોનના દશાવતાર અથવા તો આપણે કહી શકીએ કે ભાઈ શું કહેવાય આપણે એના ક્લાસનું નામ શું છે આપણે ભૂલી ગયા આપણે. માંગી માતાજી છે આપણી સાથે. સદાચાર ક્લાસ. હા ભક્તિ ભક્તિ સદાચાર સદાચાર ભક્તિ ક્લાસ. સદાચાર ભક્તિ સદાચાર બરાબર. ભક્તિ સદાચાર નામ મોઢે નહોતું આવતું. તો ભક્તિ સદાચાર ક્લાસ ચાલે છે. એમાં આપણે અત્યારે ઓલરેડી દશાવતાર લઈએ છીએ અને દશાવતારમાં આપણે અત્યારે બલરામ અથવા તો કૃષ્ણ બલરામ અવતાર લઈએ છીએ. તો જેને આનો પણ લાભ લેવો હોય એમાં જોડાઈ શકે છે આપણે. અને એ આપણે દર રવિવારે હોય છે સાંજના 7 વાગે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ પ્રમાણે. તો એનો પણ આ બધા લાભ લઈ શકો છો. હરે કૃષ્ણ. ઓકે, હવે ભગવાન આપણને 7મા શ્લોકમાં કહે છે કે હે ભરતવંશી, એટલે કે હવે બાકીના 3 આગળના શ્લોકમાં ભગવાન આપણને બતાવશે કે પોતે ક્યારે અવતરિત થાય છે, શું કામે અવતરિત થાય છે અને કેવી રીતે અવતરિત થાય છે. તો અહીંયા ભગવાન આપણને બતાવે છે 7મા શ્લોકમાં કે પોતે ક્યારે અવતરિત થાય છે. બહુ પોપ્યુલર શ્લોક છે, ઘણા બધાને આને યાદ જ હશે. આપણે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુદાનમ ધર્મસ્ય સર્વાત્માન્યમ સુજામ્યહમ. હે ભરતવંશી, જ્યાં ને જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે તે વખતે હું સ્વયં અવતરું છું. એટલે કે ભગવાન આપણને સમય બતાવે છે કે કેવા સમય અથવા તો કેવા વખતે ભગવાન પોતે પોતાની જાતને અવતરિત કરે છે અથવા તો પ્રગટ કરે છે. ત્યારે એ શ્લોકમાં ખાલી અર્જુનને સમજાવવા માટે ભગવાન કહે છે કે તારા અને મારા અનેક જન્મો થઈ ગયા છે. પણ પછી તમે જોજો બાકી બધા શ્લોકમાં ભગવાન કહે છે અવતરિત થાવ છું અથવા પ્રગટ થાવ છું એવી રીતે વર્ણવે છે. અહીંયા પણ ભગવાન કહે છે કે હું સ્વયં અવતરું છું. ક્યારે? કે જ્યારે ભાઈ ધર્મનું પતન થતું હોય અથવા તો અધર્મનું ભારે વર્ચસ્વ થઈ ગયું હોય. તો આપણે એ વખતમાં પણ જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે અવતરિત થયા હતા અથવા તો પ્રગટ થયા હતા ત્યારે એમણે પણ ઘણા બધા અસુરોનો વધ કરેલો હતો. કારણ કે ત્યારે ઘણા બધા અસુરોનું વર્ચસ્વ છે ને બહુ વધી ગયું હતું. એમાં કંસ મામા તો એક પહેલા હતા જ, પણ એવી જ રીતે એના સંદર્ભમાં તૃણાવૃત છે, અઘાસુર છે, બકાસુર છે, એવા ઘણા બધા અસુરોનો ભગવાને વધ કરેલો હતો. અને એ પ્રમાણે ત્યારે જે પ્રમાણે કહી શકીએ કે ભાઈ અસુરોનું વર્ચસ્વ વધેલું હતું. ઇવન અહીંયા પણ આપણે ફોટામાં જોઈ શકીએ છીએ કે જ્યારે વસુદેવજી અને દેવકીને વડાવવા જ્યારે કંસ જાય છે અને રસ્તામાં આકાશવાણી થાય છે કે ભાઈ દેવકીનો 8મો પુત્ર તારો વધ કરશે, ત્યારે ઇવન કંસ પણ છે એ દેવકીનો, જો તમે અહીંયા ફોટામાં કેવું એના વાળ ખેંચીને તલવાર ઉગામીને એનો વધ કરવા આગળ વધી રહ્યા છે. ત્યારે વસુદેવજી એમને જ્ઞાન આપે છે, સમજાવે છે અને વાળે છે. અને એની સમજણ પ્રમાણે ત્યારે કંસ ત્યારે અટકી જાય છે. એટલે કે આ રીતે કહી શકીએ કે ત્યારે અસુરોનું ઘણું બધું વર્ચસ્વ વધેલું હતું અથવા તો ઘણું બધો અધર્મ ત્યારે પ્રવૃત્ત થયેલો હતો. હવે પછી 8મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે ભક્તોનો ઉદ્ધાર કરવા. એટલે કે 3 આપણને ઉદ્દેશ બતાવે છે અહીંયા ભગવાન કે પેલું ભક્તોનો ઉદ્ધાર કરવા, અને બીજું દુષ્ટોનો વિનાશ કરવા, ઘણા બધા અસુરોનો વિનાશ કર્યો હતો, અને ત્રીજું કહે છે કે ધર્મના સિદ્ધાંતોની પુનઃસ્થાપના કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રગટ થાઉં છું. અહીંયા પણ ભગવાન કહે છે હું પ્રગટ થાઉં છું. તો અહીંયા જે ભગવાન આપણને 3 ઉદ્દેશ બતાવે છે, જો આપણે એક રીતે સમજીએ તો આમાંથી આમ જોવા જઈએ ને તો ભગવાનના આ 3 ઉદ્દેશ તો પોતે આરામથી પોતાના ધામમાં બેઠા બેઠા બી કરી શકે છે. જેમ કે માની લો અસુરોનો વિનાશ કરવો. હવે કંસ આપણે જાણીએ છીએ બી કેટલો મોટો ઉપદ્રવી હતો. બધા દેવી દેવતાઓને બધા ગ્રહોને પણ એને પોતાના ઘરની અંદર સમાવેલા હતા. એ લોકો બધા એનાથી પણ એટલા કે કંસ જયારે જરાક આમ આંખ ઊંચી કરે બધા દેવી દેવતાઓ પણ એનાથી કાપતા હતા.
પણ એ કંસનો ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે વધ કરે છે તો કે એક મુક્કો મારે છે અને એના પ્રાણ વયા જાય છે. તો આ બધું એકચ્યુઅલી અસુરોનો વધ કરવો ભગવાન પાસે એને કે પૂરી શક્તિ છે, સંપૂર્ણ માત્રામાં બધી શક્તિઓ છે. ભગવાન એના ધામમાં બેઠેલા તો બધાના અસુરોનો વધ કરી શકે. આપણા બધાના હૃદયમાં તો ભગવાન બેઠેલા છે. ભગવાન હૃદયના ધબકારા બંધ કરી દે, નાશ પામે કે નહીં અસુર? બોલો, ભગવાનને કઈ આવવાની જરૂર એના માટે છે? પ્રગટ થવાની જરૂર છે? એકચ્યુઅલી નથી. અને જો અસુરોનો નાશ થઈ જાય, ભગવાન એના ધામમાં બેઠા બેઠા નાશ કરી દે, તો પછી ધર્મની સ્થાપના તો ઓટોમેટિકલી થઈ જાય. પછી તો બધા સારા માણસો જ રહે છે જો બધા અસુરો નાશ પામે તો. અને બધા જ ભગવાનના ભક્તો હોય તો ધર્મની સ્થાપના તો ઓટોમેટિકલી થઈ જાય. તો એકચ્યુઅલી ભગવાન છે ને આ બધા કાર્ય તો છે ને નાના નાના કાર્ય છે, અસુરોનો વિનાશ કરવો અને ધર્મની પુનઃસ્થાપના કરવી. પણ ભગવાન એનો મેઇન ઉદ્દેશ લઈને શું કામ અહીંયા આવે છે તો કે ભાઈ એના ભક્તોને બોલાવો હોય છે. જ્યારે ભક્તો એના પુકાર કરે છે ત્યારે પોતે આવે છે, દર્શન આપે છે. ભગવાન અલગ અલગ બધી લીલાઓ કરે છે કે જેથી કરીને આવનારી પેઢીઓ છે ને એ બધી લીલાઓને યાદ કરે, ભક્તોની કહાની બધી યાદ કરે, ભક્તોનું બધું કે ને કે ભગવાન માટે શું શું કર્યું હોય એ બધું જ યાદ કરે. એટલા માટે ભક્તોને આનંદ આપવા માટે, ભક્તોને લીલા દેખાડવા માટે અને ભક્તોને ભગવાનમાં આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા જળવાયેલી રહે, એના માટે ભગવાન આપણે કહી શકીએ કે આપણે પ્રગટ થાય છે અથવા અવતરિત થાય છે. ભગવાન એના ભક્તોના બહુ મોટા હિતેચ્છુ છે. ભગવાન એના ભક્તોની પુકાર હંમેશા સાંભળે છે. ભક્તો જ્યારે જ્યારે બોલાવે ત્યારે પોતે પ્રગટ થાય છે. એની જે જરૂરિયાત હોય એ પણ ભગવાન પૂર્તિ કરે છે. ભગવાન છે ને એના ભક્તોના ભક્તિ માટે ભૂખ્યા છે. બાકી ભગવાનને કોઈ ચીજની કઈ જરૂર નથી, અથવા તો કોઈ ચીજની આપણે કહી શકીએ કે પોતાને પ્રાપ્ત કરવા માટે પણ જરૂરી છે. પણ ભગવાન હંમેશા એના ભક્તો માટે આવે છે. એટલે કે આ રીતે આપણે સમજી શકીએ કે ભગવાનનો મેઇન ઉદ્દેશ શું છે કે ભક્તો વચ્ચે આવવું અને ભક્તોની સામે બધી લીલાઓ પ્રગટ કરવી, કે જેથી કરીને આપણે લીલાઓને પણ યાદ કરીને, સ્મરણ કરીને આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ. હવે પછી ભગવાન આપણને 9મા શ્લોકમાં બતાવે છે કે હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે તે આ શરીરને તજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે. એટલે કે અહીંયા ભગવાન આપણને એક સરસ મજાનો શોર્ટકટ બતાવે છે કે જો ભગવાનને આપણે અવતરિત અથવા પ્રગટ થવાની પ્રક્રિયાને જાણી લઈએ, ભગવાનની આપણે પ્રકૃતિને જાણી લઈએ, તો પણ આપણે શું છે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિમાંથી આપણે મુક્ત થઈ શકીએ છીએ. પણ જે પ્રમાણે અહીંયા ભગવાન બતાવે છે એટલું સહેલું છે શું? ડેફિનેટલી એટલું સહેલું નથી. આપણે તો એ ચીજ હવે ભગવાન આપણને આગળ 10મા શ્લોકમાં કહે છે કે આસક્તિ, એટલે કે શેમાં આસક્તિ આપણે હટાડવાની છે તો કે ભાઈ આ ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણમાં આપણે આસક્તિ હટાવવાની છે. ભય, મૃત્યુનો ભય નથી રાખવાનો. ભગવાનમાં સંપૂર્ણ રીતે શ્રદ્ધા, આસ્થા અને વિશ્વાસ રાખીએ ત્યારે જ આપણે કહી શકીએ, ભગવાનની સંપૂર્ણ રીતે શરણાગતિ લીધેલી હોય ત્યારે જ આપણો આ જે મૃત્યુનો ભય છે આપણો જઈ શકે. તથા ક્રોધથી મુક્તિ, એટલે કે ભાઈ ક્રોધ ક્યારે જન્માવે? જ્યારે આપણે કોઈ ચીજમાં આસક્તિ હોય ત્યારે. ભગવાને આપણને બીજા અધ્યાયમાં બતાવ્યું ને કે ક્રોધ ક્યાંથી ઉદ્ભવે છે અને કેવું પરિણામ આવે છે. ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને, એટલે કે સંપૂર્ણ રીતે ભગવાનમાં આપણે તન્મય થઈ જવાનું છે અને મારું શરણ લઈને સંપૂર્ણ રીતે પોતાની જાતને આપણે શરણાગત કરી દેવાની છે ભગવાનને. જેમ એક પશુ હોય ને, આપણે એના માલિકને કેવી રીતે શરણાગત થયેલો હોય, એનો માલિક એને જ્યાં લઈ જાય, જ્યાં દોરડું પકડીને લઈ જાય ત્યાં પાછળ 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 પોતે ચાલતો રહીએ. ક્યારેક ક્યારેક એનો માલિક એને કસાઈ ખાને લઈ જાય તોય ઓલો પશુ કેવી રીતે જાતો હોય. એટલે કે આવી રીતે સંપૂર્ણ રીતે શરણાગતિ આપણે ભગવાનને આપી દેવાની છે. એવી રીતે કે છે અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. એટલે કે જે ભગવાન આગલા શ્લોકમાં બતાવ્યું કે જે મારા પ્રાગટ્યની અને જે મારા દિવ્ય કર્મો વિશે જાણી લે છે એ ફરીથી જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિમાંથી ફસાતો નથી અને ભગવાનના ધામમાં પહોંચી જાય છે. તો એ ક્યારે જ પોસિબલ થઈ શકે? જ્યારે આવી રીતે આપણે બધી રીતે સંપૂર્ણ રીતે આપણો મોહ, માયા, આસક્તિ બધી આપણે તૂટી જાય, સંપૂર્ણ રીતે આપણે ઇન્દ્રિયો પર કાબુ મેળવેલો હોય, ક્રોધ ઉપર કાબુ મેળવેલો હોય અને એવી રીતે ભગવાનમાં આપણે શરણાગતિ લીધેલી હોય, ત્યારે જ આ ચીજ સંભવ થઈ શકે છે. અને ત્યારે જ ભગવાન વિશે આપણે સંપૂર્ણ રીતે જ્ઞાન મેળવી શકીએ છીએ, સમજી શકીએ છીએ અને ભગવાનને જાણી શકીએ છીએ. અને જે પ્રમાણે ભગવાન કહે છે ને કે ભૂતકાળમાં આ બધા લોકો ભૂતકાળમાં શું છે આવી રીતે ભગવાનની શરણાગતિ લીધેલી હતી. આપણે અહીંયા આપણે 4 કુમારો છે, આપણે આ ભીષ્મ પિતામહ છે, આ બલિ મહારાજ છે, આ પરીક્ષિત મહારાજ છે, આ પ્રહલાદ મહારાજ છે, આપણે નારદ મુનિ છે,
આવી રીતે અહીંયા આપણા દેવહૂતિ માતા છે, કપિલ મુનિ પાસેથી જ્ઞાન લે છે, એમના પુત્ર પાસેથી જ્ઞાન લે છે. આ રીતે બધા મોટા મોટા મહાનુભાવો જે ભૂતકાળમાં થયેલા હતા, આવી રીતે કમ્પ્લીટલી રીતે ભગવાનની શરણાગતિ લઈ અને ભગવાનના ધામમાં પહોંચેલા હતા. હવે પછી ભગવાન આપણને 11મા શ્લોકમાં કહે છે કે જેઓ જેવી રીતે મારો આશરો લે છે તેમને તે રીતે જ હું ફળ આપું છું. એ પાર્થ, બધા જ મનુષ્યો સર્વ પ્રકારે મારા માર્ગને અનુસરે છે. તો જો ભગવાને તો આપણને બતાવી દીધું કે ભાઈ જે લોકો મારી સંપૂર્ણ શરણાગતિ લેશે, આસક્તિ, મોહ, ક્રોધ, મોહ, માયા બધું છોડી દેશે તો ડેફિનેટલી મારા ધામને પામશે. પણ બધા લોકો તો આવી રીતે કરી શકતા નથી. એટલા માટે હવે ભગવાન આપણને સિક્કાની બીજી બાજુ બતાવે છે કે ભાઈ તમે જેવા જેવા ભાવથી ભગવાનની શરણાગતિ લેશો એવા એવા ભાવથી તમારી પાસે ભગવાન તમને રિએક્ટ કરશે. એટલે કે આપણી શરણાગતિની ઇન્ટેન્સિટી કેટલી છે એ ભગવાન જોશે, અને ક્યાં હદ સુધી આપણે ભગવાન ઉપર ભરોસો, આસ્થા, વિશ્વાસ રાખીએ છીએ એ ભગવાન જોશે અને એ પ્રમાણે આપણને રિએક્ટ કરશે. આના સંદર્ભમાં આપણે પણ 2-3 દાખલા લઈએ. જેમ કે માની લો આપણે ભગવાન કહે છે કે 4 પ્રકારના લોકો મારી શરણાગતિ લે છે. આજે કોઈ ભગવાનનો સહારો લે, ભગવાનની શરણાગતિ લે, પણ શું કામે? એ ભગવાન મારું આ કામ પૂરું કરી દો ને તો હું તમારી આ માનતા માનીશ, તમારી આવી રીતે આમ કરીશ, તમને આમ કરીશ. એટલે કે કંઈક ને કંઈક સ્વાર્થ માટે ભગવાન પાસે ગયા. ભગવાન કહે છે ઠીક છે, ચાલ એ ભાવે પણ તે મારી શરણાગતિ લીધી ને, ચાલ તારી ઈચ્છા એ પણ હું પૂરી કરું. કારણ કે ભગવાન શું કહે છે કે જેવી રીતે મારો આશ્રય લેશે તેમની રીતે હું તેને ફળ આપું છું. હવે કોઈ કહે કે ના ભાઈ મારે ભગવાનની નિસ્વાર્થ ભાવે ભક્તિ નથી કરવી, આવી રીતે મતલબથી અથવા તો ભગવાન વિશે જ્ઞાન મેળવીને જિજ્ઞાસુ થઈને ભક્તિ હું વિચારીશ કે મારે ભક્તિ કરવી કે ન કરવી. ભગવાન કહેશે કે ચાલ એવી રીતે કરો તું. કોઈ કહે કે ભાઈ મારે નિરાકાર રૂપમાં ભગવાનની ભક્તિ કરવી છે તો ભાઈ ઠીક છે, ચાલ નિરાકાર, નિર્વિશેષ, નિર્ગુણ રૂપમાં તું ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે, એ રીતે તું એમાં પરોવાઈ જા. ભગવાનના કહે ને કે ભાઈ આપણે જે બ્રહ્મજ્યોતિ છે ત્યાં સુધી લોકો પહોંચી શકશે. એટલે કે જેવી જેવી રીતે ભગવાનનો જે લોકો સહારો અને શરણાગતિ લે છે એવી રીતે ભગવાન એને સામે ફળ આપે છે અથવા તો રેસિપ્રોકેટ કરે છે. અને બીજી ચીજ અહીંયા ભગવાન મહત્વની બતાવે છે કે બધા જ મનુષ્યો સર્વ પ્રકારે મારા માર્ગને અનુસરે છે. એટલે કહેવાનું અહીંયા તાત્પર્ય એ છે કે જે કેટલા બધા વિભિન્ન માર્ગના આપણને માણસો જોવા મળે છે. બધાની શ્રદ્ધાઓ કેવી રીતે અલગ અલગ રસ્તામાં અલગ અલગ રીતે બધી બટાયેલી હોય છે. તો આ લોકો જે બધા રસ્તાઓ ફોલો કરે છે અને જે રીતે ભગવાનની શ્રદ્ધા અને શરણાગતિ લે છે એ બધા રસ્તા પણ તો ભગવાને જ બનાવેલા માર્ગ છે ને. આજે જેમ હોય કે માની લો કોઈ નાસ્તિક હોય, તમોગુણી હોય, આપણે કે ભાઈ ના હું તો ભગવાનમાં માનતો જ નથી, ભગવાન નામની કોઈ ચીજ નથી, અથવા તો તમોગુણમાં જે પોતે પ્રવૃત્ત થયેલો હોય, તો તમોગુણ પણ શેનું છે? તમોગુણ પણ તો ભગવાનની જે શક્તિ છે ને. તો એ જે તમોગુણને ફોલો કરી રહ્યો છે એ પણ તો ભગવાને કે ભગવાનની શક્તિના રૂપમાં જ એક માર્ગ રહેલો છે. એટલા માટે જે ભગવાન કહે છે કે બધા જ મનુષ્યો અલ્ટિમેટલી તો ભગવાનના જ માર્ગને અનુસરે છે. કોઈ સારો માર્ગ સતોગુણ અપનાવે, કોઈક રજોગુણ અથવા તો પોતાના સ્વાર્થ ખાતર ભગવાનની શરણાગતિ લે, અને કોઈક નાસ્તિકના રૂપમાં ભગવાનને કે ના ભગવાન તો છે જ નહીં, ભગવાનમાં માનતો નથી. આ ત્રણેય રસ્તા તો એકચ્યુઅલી ભગવાનના શક્તિના રૂપમાં જ છે ને, આપણે કહી શકીએ. એટલે કે આમ ભગવાન કહે છે કે બધા જ મનુષ્યો મારા માર્ગને જ અનુસરે છે. હવે પછી ભગવાન આપણને આગળ 12મા શ્લોકમાં કહે છે, તો અહીંયા આપણે કહી શકીએ કે ભગવાન હવે થોડો ટોપિક ચેન્જ કરે છે દિવ્ય જ્ઞાનના સંદર્ભમાં. પહેલા અત્યાર સુધીમાં ભગવાને પોતાના વિશેનું બધું જ્ઞાન આપ્યું. હવે કહે છે કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો તથા તેમની સાથે સંકળાયેલા કર્મ અનુસાર માનવ સમાજના 4 વર્ણોની રચના મેં કરી છે. જો કે હું આ વ્યવસ્થાનો સ્રષ્ટા છું, તેમ છતાં અવિકારી હોવાથી હું અકર્તા છું તેમ તું જાણ. હવે આ ભગવાન વચ્ચે શું કામે લાવે છે? કારણ કે ભગવાનની જે વર્ણ વ્યવસ્થા કરેલી છે એ વર્ણ વ્યવસ્થાના પોતે સ્રષ્ટા છે, અને એ વર્ણ વ્યવસ્થાનો પાયો શું છે અથવા તો એનું બેઝ શું છે એ રચવાનો, તો કે ભાઈ ગુણ કર્મ વિભાગ છે આપણે. એટલે કે જે માણસના જેવા ગુણ હોય, કર્મ હોય, જન્મથી હેરિડિટરી એ કોઈ બ્રાહ્મણનો પુત્ર બ્રાહ્મણ ઓટોમેટિકલી નથી થઈ જતો કે ભાઈ શુદ્રનો પુત્ર ઓટોમેટિકલી શુદ્ર જ ગણાય. આપણે શુદ્રનો પુત્ર પણ બ્રાહ્મત્વ લેવલ સુધી પહોંચી શકે જેઓ એવા એ જ્ઞાન પ્રાપ્ત કરે અને એવા કર્મમાં પોતે પ્રવૃત્ત થાય. અને બ્રાહ્મણનો દીકરો પણ જો માની લો એવી રીતે જ્ઞાનમાં પ્રવૃત્ત થઈ નોક થાય, અને અથવા તો એવું કર્મ ન કરે અથવા તો શુદ્ર લેવલના કર્મ કરે તો બ્રાહ્મણનો પુત્ર પણ શુદ્ર કહેવાય, અને શુદ્રનો પુત્ર પણ જો એ રીતે જ્ઞાન અને કર્મ કરતા હોય તો એ પણ બ્રાહ્મણ કહેવાય. એટલે કે ભગવાન આ જે વ્યવસ્થા બનાવી છે ને, એકચ્યુઅલી વિભાજન નથી સમાજનું, પણ સમાજનું સરસ રીતે કાર્યકરમાં આગળ વધવા માટે એકબીજાના સાથ અને સહકાર માટે ભગવાને આ વર્ણ વ્યવસ્થા બનાવેલી છે. અને આ ભગવાન એટલા માટે આપણને અહીંયા બતાવે છે કારણ કે હવે ભગવાન આપણને પોતાના કર્મો વિશે બતાવવાના છે
કે ભાઈ પોતે પોતાના કર્મોથી પણ કેવી રીતે અલિપ્ત રહેલા છે. જેમ અહીંયા ભગવાને કીધું ને કે ભાઈ આ જે છે એની સ્રષ્ટા જ પોતે છે, પણ આ એમનું કર્મ થઈ ગયું. વર્ણ વ્યવસ્થા બનાવી ભગવાનનું કર્મ છે, અને એવી જ રીતે સૃષ્ટિનું સર્જન, પોષણ, પાલન અને પછી આપણે એનો પ્રલય થવો, ફરીથી પુનઃસર્જન કરવું, એ પણ ભગવાનનું એક કર્મ છે. ભગવાનના બધા અલગ અલગ કર્મ છે આપણે કહી શકીએ. તો આ બધા કર્મથી પણ ભગવાન કેવી રીતે અવિકારી અને અકર્તા રહીએ છે, એ સમજાવવા માટે ભગવાન આપણને અહીંયા આ વર્ણ વ્યવસ્થા બતાવે છે. અને આ જ વર્ણ વ્યવસ્થા ભગવાન આપણને 18મા અધ્યાયમાં એકદમ ઓર ડિટેલમાં બતાવે છે. આપણને કહે છે કે બ્રાહ્મણના કેટલા ગુણ છે, ક્ષત્રિયના કેટલા ગુણ છે, વૈશ્ય અને શુદ્ર કેવા પ્રકારમાં એ લોકો કાર્યમાં પ્રવૃત્ત થાય છે, એ બધું બી આપણને ડિટેલમાં બતાવે છે. તો અહીંયા ભગવાન પોતાના કર્મ વિશે બતાવવા જઈ રહ્યા હતા, એટલા માટે આપણને અહીંયા વર્ણ વ્યવસ્થાનો ઉલ્લેખ કરે છે. હવે ભગવાન કેવી રીતે અવિકારી અને કેવી રીતે બધા કર્મોથી પ્રભાવિત થતા નથી, એ આપણને 14મા શ્લોકમાં ભગવાન કહે છે કે મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. ભગવાનને કઈ જોતું જ નથી, તો ભગવાનને કોઈ પણ ફળની આકાંક્ષા ક્યાંથી હોય? ભગવાન પાસે તો સંપૂર્ણ રીતે બધો જ ઐશ્વર્ય રહેલો છે. અને એટલા જ માટે ભગવાનને પણ કોઈ કર્મથી પણ પ્રભાવિત કરતું નથી. કારણ કે ભગવાન જે કઈ કર્મ કરે છે એ પોતાના માટે નથી કરતા, પણ આપણે કહી શકીએ કે એના ભક્તો અથવા એ લોકો માટે કરે છે, અથવા તો આ બધી સૃષ્ટિનું સર્જન કરવા માટે અને બધાની લોકોને સુવિધા અને સગવડો ઉપલબ્ધ કરવા માટે કરે છે. ઇવન અસુરોનો પણ જ્યારે ભગવાને વધ કરેલો હતો, એમાં પણ એ લોકોને મુક્તિ જ પ્રાપ્ત થઈ હતી. એ પણ એના ભલા માટે જ હતું. કઈ પોતાના સ્વાર્થ માટે ભગવાને કઈ અસુરોનો વધ નહોતો કર્યો. આજે જેમ કે ભગવાન કંસ મામાનો જે છે, ત્યારે ને ત્યારે જન્મ થઈને જ એનો વધ કરી શકતા હતા, પણ ત્યારે તો એમણે વધ કર્યો નહીં. આજે આપણા મનમાં પ્રશ્ન થાય કે એમના માતા અને દેવકી માતાને, વસુદેવજીને છોડાવવા માટે ભગવાને કંસ મામાનો વધ કર્યો હશે? તો કે ડેફિનેટલી નોટ. તો જો ભગવાન તો જન્મની સાથે જ પોતાની બેડીઓ બધી તોડાવી શકતા હતા, વસુદેવજીની અને આપણે દેવકી માતાના અંગોમાં જે બેડીઓ લાગેલી હતી, બધી બેડીઓ તોડાવી દે છે, બધા કારાગૃહના બધા દરવાજા ખુલી જાય છે, તો ત્યારે પણ તો ભગવાન વસુદેવજીએ અને દેવકી માતાને પોતાની સાથે લઈ જઈ શકતા હતા, પણ ત્યારે તો ન લઈ ગયા. તો એમાં તો પોતાનો સ્વાર્થ આવી જાય ને. પણ ત્યારે ભગવાને એ ન કર્યું, અને પોતે ત્યાંથી પોતે ગોકુળ ગયા, નંદ બાબાના ઘરે ત્યાં મોટા થયા, અને ફરીથી પછી અસુરોનો વધ કરવા, એટલે કે કંસ મામાનો વધ કરવા આવ્યા. અને ત્યારે એમણે પોતાના દેવકી માતાને નંદ બાબાને વસુદેવજીને છોડાવ્યા અને પ્રજાનો પણ ઉદ્ધાર કર્યો. તો આમાં પણ શું ભગવાનનો કોઈ સ્વાર્થ રહેલો હતો? ન રહેતો. ભગવાનનો જો સ્વાર્થ રહેલો તો ભગવાન ત્યારે જ છોડાવત ને પોતાના માતા પિતાને. એટલે કે કોઈ પણ કાર્યમાં આપણે કહી શકીએ કે ભગવાનનો કદી કોઈ દી સ્વાર્થ રહેતો નથી, અને ભગવાનને કોઈ આવી એટલા માટે જ એનું કોઈ કર્મ જે છે એને પ્રભાવિત કરતું નથી. એટલા જ માટે આગળ કહે છે કે જે મનુષ્ય મારા વિશેના આ સત્યને જાણે છે, તે પણ કર્મોના ફળ દ્વારા બદ્ધ થતો નથી. એટલે કે ખાલી આ જાણી લેવું આપણા માટે પર્યાપ્ત નથી. આપણે પણ એવા નિષ્કામ ભાવથી આપણે કર્મ કરીએ, તો જ એ કર્મ આપણને બંધન કરતા ન થાય. અધરવાઇઝ કોઈક ને કોઈક આશા રાખીને જો કરીએ તો એ કર્મ આપણને બંધન કરતા થઈ જાય, અથવા તો આપણને બાંધી લે. હવે ભગવાન આપણને આગળના શ્લોકમાં કહે છે, 15મા શ્લોકમાં, હરે કૃષ્ણ, જય શશી માતાજી, હરે કૃષ્ણ. તો 15મા શ્લોકમાં કહે છે કે આમ જાણીને પૂર્વના મુમુક્ષુએ કર્મ કર્યા હતા ને તેથી તે મોક્ષ પામ્યા હતા. એટલે કે ફરીથી ભગવાન આપણને દ્રષ્ટાંતો બધા અલગ અલગ ટાંકવે છે કે ભાઈ પૂર્વજોમાં પણ જે લોકો મુક્તિ પ્રાપ્ત કરેલી છે, ભગવાનના ધામમાં પહોંચેલા છે, આવી જ રીતે એ લોકોએ નિષ્કામ ભાવે કર્મ કરેલા છે, અને ભગવાન વિશેનું જ્ઞાન પોતે પ્રાપ્ત કરેલું છે. એટલા માટે કહે છે, માટે પ્રાચીન કાળના પૂર્વજોની જેમ તું પણ દિવ્ય ભાવનામાં રહી તારો સ્વધર્મ બજાવ. એટલે કે ફરીથી ભગવાન અર્જુનને એ જ બતાવે છે કે ભાઈ તારે તારો સ્વધર્મ, તારે તારું નિયત કર્તવ્ય કર્મ, ક્ષત્રિય તરીકે જે તારું કર્મ છે, અત્યારે યુદ્ધભૂમિ પર ઉભા રહીને તારે લડવું તો પડશે જ તારે. પણ એ દિવ્ય ભાવનામાં તારે કર્મ કરવાનું છે કે ભાઈ ભગવાનની આ મરજી હશે, એટલા માટે મારે આ ચીજમાં પ્રવૃત્ત થવું જ પડશે. એટલા માટે ભગવાન આપણને 17મા શ્લોકમાં કહે છે, કર્મની આટી ગુટીને સમજવી ઘણી મુશ્કેલ છે. એટલે કે અર્જુનને ત્યારે શું પ્રશ્ન હતો ને કે આ બધાથી પાપ વૃત્તિ થશે. એટલે કે ભગવાન કહે છે કે સ્વધર્મ નિભાવવામાં તો કોઈ તને પાપ લાગશે જ નહીં. એટલા જ માટે એ ક્લિયર કરે છે કે ભાઈ આ જે કર્મની જે આટી ગુટી છે ને, ભલભલા લોકો સમજી નથી શકતા. બહુ જ કોમ્પ્લેક્સ છે. માટે મનુષ્ય કર્મ શું છે, વિકર્મ શું છે અને અકર્મ શું છે તે સારી રીતે જાણવું જોઈએ. તો અહીંયા જો ભગવાન જે આપણને કર્મના જે છે 3 ભાગલા બતાવે છે. આ ચીજ ભગવાન આપણને 3જા અધ્યાયમાં નથી બતાવી, એટલે ભગવાન અહીંયા આપણને 4થા અધ્યાયમાં એકદમ સ્પષ્ટ રીતે બતાવે છે. 3 ભાગલા ક્યાં? તો કે ભાઈ પેલું કર્મ, બીજું વિકર્મ અને ત્રીજું અકર્મ. હવે કર્મના પણ શું છે, 2 પેટા વિભાગ છે. આપણે
આપણે જો કોઈ કર્મ આપણે કોઈ ફળની આશાથી આપણે કરીએ તો એ આપણું થઈ જાય સકામ કર્મ. પણ જો આપણે કોઈ નિષ્કામ ભાવે કર્મ કરીએ અને આપણા નિયત કર્તવ્ય કર્મ પ્રમાણે આપણે કર્મ કરીએ, આજે જેમ કે ભગવાને અર્જુનને શું કીધું, તને તારો કર્મણીય અધિકાર હસ્તે યાદ કરો, માં ફલેશુ કદાચિન, તને તારા કર્મો ઉપર અધિકાર છે, તને તારા ગાંડી ઉપર અધિકાર છે, પણ તને ફળ ઉપર અધિકાર નથી. તો એવી રીતે જયારે કર્મ કરીએ તો એ થઈ ગયું આપણું નિષ્કામ કર્મ. એટલે કે કર્મના બે પેટા વિભાગ થયા. એક થયું આપણે સકામ કર્મ, ઈચ્છાની સાથે કરીએ, અને એક થઈ ગયું નિષ્કામ, એટલે કે ભાઈ કોઈ ફળ પ્રાપ્તિની ઈચ્છા વગર આપણે કરીએ એ. અને બીજું ટાઈપનું જે કર્મ ભગવાન કહે છે વિકર્મ. વિકર્મ એટલે કે શું? નેગેટિવ કર્મ, અથવા તો જે લોકો તમો ગુણીમાં હોય, વધારે લોકો જે ખોટું કાર્ય કરતા હોય, એ બધું થઈ ગયું વિકર્મ. અને અકર્મ એટલે કયું? તો કે ભાઈ આધ્યાત્મિક કર્મ, ભગવાન માટે જ, કેવળ અને કેવળ ભગવાન માટે જ કરેલું કર્મ આપણે, આ થઈ ગયું આપણે અકર્મ. આ રીતે ભગવાન આપણને કહી શકીએ કે ટોટલ 4 પ્રકારના કર્મ બતાવ્યા. 3 પ્રકારના બતાવ્યા, પણ આપણે કર્મના 2 પેટા વિભાગ લીધા. એટલે કે ભાઈ સકામ કર્મ, નિષ્કામ કર્મ, વિકર્મ અને અકર્મ. આ થઈ ગયા 4 પ્રકારના કર્મ આપણા માટે. અને આપણે વધારે શેના ઉપર ફોકસ કરવાનું છે? તો કે આપણે વધારે ફોકસ કરવાનું છે નિષ્કામ કર્મ અને અકર્મ ઉપર. હવે કેવી રીતે આપણે કરવાનું છે તો એ પણ ભગવાન આપણને પછી આગલા શ્લોકમાં બતાવે છે કે જે મનુષ્ય કર્મમાં અકર્મ, એટલે અહીંયા કર્મનો મતલબ આપણે શું લેવાનો છે? નિષ્કામ કર્મ. નિષ્કામ કર્મમાં અકર્મ, એટલે કે નિષ્કામ કર્મમાં પણ આધ્યાત્મિક કર્મ, એટલે કે ભગવાનની ભક્તિ, અને અકર્મમાં કર્મ, એટલે અહીંયા પણ કર્મનો મતલબ શું? તો કે નિષ્કામ કર્મ આપણે લેવાનું છે આપણા માટે. બાકી જો જનરલ જેને જે લેવું હોય પ્રમાણે લઈ શકીએ, પણ આપણે તો બધા અત્યારે સરસ રીતે આ માર્ગ ઉપર આપણે આગળ વધી રહ્યા છીએ, તો આપણા માટે અહીંયા નિષ્કામ કર્મ એપ્લાય થાય છે. એટલે કે ભાઈ નિષ્કામ કર્મમાં આધ્યાત્મિક કર્મ જોવે છે, અને આધ્યાત્મિક કર્મમાં જે નિષ્કામ કર્મ જુએ છે તે સર્વ મનુષ્યમાં બુદ્ધિમાન છે, અને સર્વ પ્રકારના કર્મોમાં પરોવાયેલો હોવા છતાં દિવ્ય અવસ્થામાં રહેલા છે. સર્વ પ્રકારના કર્મોમાં એટલે કે શું? કે ભાઈ પોતાના નિયત કર્તવ્ય કર્મ. આપણે શું સમજાતા? નિયત કર્તવ્ય કર્મ એટલે કે શું? કેવા પ્રકારના? આપણે 3 પ્રકારના કર્મ સમજાતા કે જેને આપણે આપણા નિયત કર્તવ્ય કર્મ કહી શકીએ આપણે. હરે કૃષ્ણ, કોણ કહેશે? એક તો ભગવાનનો નિત્ય દાસ છે એ. ભગવાનનો નિત્ય દાસ છે આપણે, એ આપણું નિત્ય કર્તવ્ય કર્મ થઈ ગયું. બીજું? નથી યાદ કોઈને? નિત્ય એટલે પ્રભુજી જે શરીર માટે જે જરૂરી છે, જે થાય છે એ કર્મ. હા, એ તો શરીરના નિર્વાહ માટે. નિયત કર્તવ્ય કર્મ આપણે કરવાનું છે. નિયત કર્તવ્ય કર્મ શું? પેલું નિયત કર્તવ્ય કર્મ કે નિયત આપણે એટલે ભગવાનના દાસ. પ્રભુજી પેલું તો આપણે પોતાનો આપણી ડ્યુટી છે, બરોબર ને, જે જરૂરી છે. અને બીજું કર્મ છે ભગવાનની સેવા કરવાની છે. બરાબર. અને ત્રીજું? કૌટુંબિક જવાબદારી છે. હા, એ તો ડ્યુટીઝમાં આવી ગઈ. ચાલો, ત્રીજું? ઓકે, ચાલો લઈએ. આધ્યાત્મિક જ્ઞાન મેળવીને ભગવાનના ધામમાં જવાનું. આધ્યાત્મિક સ્વધર્મ. જ્ઞાન એ આપણો નિયત કર્તવ્ય. હા, સ્વધર્મ. સ્વધર્મ પણ કેવા સંદર્ભમાં? સ્વધર્મ બે છે, એક આપણો સનાતન અને એક આપણું જે મનુષ્ય રૂપી દેહમાં કરવાનું છે એ કાર્ય. ના, એ આપણે નિયત કર્તવ્ય કર્મ 3 પ્રકારના આપણે સમજાતા, અને પેલા આગલા અધ્યાયમાં મેં ડિસ્કસ કરેલું હતું આપણે. ઓકે, ચાલો, 2 પ્રકાર આપણને બરાબર બતાવેલા. તો સૌથી પહેલો તો જુઓ, આપણું નિયત કર્તવ્ય કર્મ એટલે કે પહેલું આપણે ભગવાનના દાસ છે, ભગવાનની સેવા કરવી, આપણું પહેલું નિયત કર્તવ્ય કર્મ છે. બીજું નિયત કર્તવ્ય કર્મ જે પ્રમાણે કીધું ને કે ભાઈ આપણી ડ્યુટીઝ હોય છે. આપણે જેમ કે સંસારમાં છીએ, આપણી સર્ટેન ડ્યુટીઝ હોય છે, રિસ્પોન્સિબિલિટીઝ હોય છે, જવાબદારી હોય છે. એ જવાબદારી નિભાવવો પણ આપણું નિયત કર્તવ્ય કર્મ છે. અને ત્રીજું નિયત કર્તવ્ય કર્મ શું છે? કે ભાઈ આપણા ગુણ ધર્મ પ્રમાણે, આપણે જે પ્રમાણે આપણા ગુણો હોય, જે પ્રમાણે સત્વગુણ, રજોગુણ, તમોગુણમાં આપણે જીવતા હોઈએ, અને જે પ્રમાણે આપણી લાયકાત અને કાબિલિયત હોય, એ પ્રમાણે આપણે શું હોય, કંઈક ને કંઈક આપણે ડિગ્રીઓ મેળવેલી હોય, કંઈક ને કંઈક આપણે વ્યવસાય કરતા હોય, અથવા તો કોઈક ને કોઈક નોકરી કે ધંધામાં પરોવાયેલા હોઈએ, તો ત્યાં પણ આપણે જે પ્રમાણે 8 કલાકની ડ્યુટી કરતા હોઈએ છીએ ને, એ પણ એક આપણું આ નિયત કર્તવ્ય કર્મ આવી ગયું. આપણે કે ભાઈ આપણા ગુણ ધર્મના હિસાબે આપણે કંઈક ને કંઈક ક્વોલિફિકેશન એક્વાયર કરી, કંઈક ને કંઈક જ્ઞાન પ્રાપ્ત કર્યું, અને એ રીતે આપણે કાર્યમાં પ્રવૃત્ત થયેલા છે. અને એ કાર્યમાં પ્રવૃત્ત થવાના કારણે જ આપણને આજીવિકા મળે છે. અને એ આજીવિકાના કારણે જ આપણે આપણા જે ડ્યુટીઝ અને રિસ્પોન્સિબિલિટીઝ છે આપણે ભરપાઈ કરી શકીએ છીએ, આપણા કૌટુંબિક પ્રત્યે, સમાજ પ્રત્યેની બધી. એટલે કે પેલું થઈ ગયું આપણે ભગવાનની સેવા કરવી, અને એ થઈ ગયું ડેફિનેટલી અકર્મ પણ થઈ ગયું. અને બાકી જે બે જે છે આપણા નિયત કર્તવ્ય કર્મ, કે આપણા ગુણ ધર્મ પ્રમાણે આપણે જે પૈસા કમાવાની પ્રવૃત્તિમાં આપણે પ્રવૃત્ત થયેલા છે, જરૂરી છે જ કળિયુગમાં પૈસા કમાવી,
એના વગર આપણી ડ્યુટીઝ ને રિસ્પોન્સિબિલિટીઝ આપણે કેવી રીતે પૂરી કરી શકીએ? આપણે બધા ગ્રહસ્થ છીએ, બધા આપણે સંસાર માંડીને બેઠા છીએ. તો એ બે થઈ ગઈ આપણે બીજા બે નિયત કર્તવ્ય કર્મો. એક દ્વારા આપણે પૈસા મેળવીએ છીએ અને એ પૈસા દ્વારા આપણે આપણી ફરજ અને ડ્યુટીઝ ને બધી આપણે કરીએ છીએ. તો આ રીતે આપણા 3 નિયત કર્તવ્ય કર્મો થઈ ગયા. જે કીર્તિરામ પ્રભુજી શું કહે છે? પ્રભુજી, એટલે ભગવાનની સેવા, પરિવારની સેવા અને જે નોકરી કરતા ત્યાંની સેવા, બરોબર ને? આ 3 સેવા 3 સેવા આવી ગઈ. બહુ સરસ સમજાય, એકદમ સરસ, એકદમ સારા, સીધા સાદા સરળ શબ્દોમાં બતાવ્યું કે આ 3 સેવા આપણે કરવાની જોઈએ છે. આજે જેમ કે નોકરી કરતા હોય આપણે માલિકની સેવા કરતા હોઈએ છીએ, આપણો ધંધો કરતા હોય તો આપણે કસ્ટમરની સેવા કરતા હોઈએ છીએ, ભગવાનની આપણે સેવા કરવાની છે અને સાથે સાથે આપણા પરિવારની પણ આપણે સેવા કરવાની છે. તો આ રીતે જ આપણે આપણું મનુષ્ય જીવન આપણે આગળ વધારીએ છીએ ને, કે આપણે બધા ગ્રહસ્થ છીએ, બધા સંસારી છીએ. આપણામાંથી કોઈ એવું નથી કે આ જ્ઞાન પ્રાપ્ત કરીને આપણે બધું છોડી છાડીને વયું જવાનું છે. તો આ રીતે આપણે દરેકે દરેક ચીજમાં, અહીંયા જેમ કે કર્મમાં અકર્મ, અહીંયા જે આપણે નિષ્કામ ભાવે કર્મ કરતા હોય, આપણે માલિકની સેવા કરવાની, બધું કરવાનું બરાબર છે. અને જે પ્રમાણે ભગવાનની કૃપા થાય આપણને એ પ્રમાણે મળે. અને સાથે સાથે આપણે આધ્યાત્મિક કર્મ કરવાના છે. અને અહીંયા જ આપણે આધ્યાત્મિક કર્મમાં પણ આપણે આપણી નિષ્કામ ભાવે કર્મ પણ કરવાના છે. તો આ રીતે જે લોકો સમજે છે એને જ કહે છે ભગવાનની સાચો બુદ્ધિમાન છે અને દિવ્ય અવસ્થામાં રહેલો છે. એકચ્યુઅલી જો સાચો આત્મ સાક્ષાત્કાર કરવો અને સાચી દિવ્ય અવસ્થામાં રહેવું ને, આવી રીતે જો આપણે જીવનનું આપણે કહે ને કે ભાઈ આપણે પાલન કરતા હોય ને, ઓટોમેટિકલી આપણને શું છે, આપણે સત્યચિત્ત આનંદરૂપ સાથે આપણે જોડાઈ જઈએ છીએ. આપણને ઘણું સુખ, શાંતિ અને આનંદ મળે છે. આપણે આવી જ રીતે અવસ્થામાં રહીને આવી જ રીતે જો આપણે કામ કરીએ અને આવું જ્ઞાન આપણે પ્રાપ્ત કરીએ તો આમ જોવા જાવ ને તો સાંભળવાના હિસાબે આપણને થોડું ઘણું બહુ સહેલું લાગે, પણ એવું નથી કે આ આચરણમાં બહુ અઘરું છે. આચરણ બી કરવા જઈએ ને તો આચરણ બી આ કરવું થોડું ઘણું આપણા માટે સહેલું થઈ જાય છે. પછી તો શું છે, ભગવાન ઉપર આપણે આશરો મૂકવાનો છે. ભગવાન આપણો હાથ પકડે છે, ભગવાન આપણી આંગળી પકડે છે અને ભગવાન આપણને આગળ દોરવે છે. પણ આપણે બધી ચીજમાં શું છે, આપણે કરતા માની બેસીએ છીએ. જેમ ભગવાન આપણને ત્રીજા અધ્યાયમાં ગઈકાલે બતાવ્યું ને, આપણે બધાને પોતપોતાના મિથ્યા અહંકારના દ્વારા આપણે પોતાને કરતા માની લઈએ છીએ. મારા કારણે થયું, મેં કર્યું, મેં આમ થયું, તેવી રીતે થયું. એમાં પણ આપણે કે આપણું અકર્મ રહેતું જ નથી. આપણો નિષ્કામ ભાવ તો ત્યાં જ પહેલા જ ખતમ થઈ જાય છે. અને જે અકર્મ પણ થોડું ઘણું કરતા હોય છે ને, ત્યાં આપણને આવો અહંકાર ભાવે આવીને એ પણ આપણું નાશ પામે છે. આપણે તો આ રીતે ભગવાન સરસ મજાનો સીધો સાદો સરળ માર્ગ આપણને અહીંયા બતાવે છે. આવું જ્ઞાન કેળવી આવી રીતે કર્મ કરીને આપણે દિવ્ય અવસ્થામાં રહી શકીએ છીએ. હવે પછી 30મા શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે. તમે કહેશો 16મા શ્લોકમાંથી સીધા 30મા શ્લોકમાં પહોંચી ગયા. એકચ્યુઅલી આપણે છે ને અત્યારે લેવલ 1માં છે. આપણે ઇમ્પોર્ટન્ટ શ્લોક લઈએ છીએ. તો બાકીના વચ્ચેમાં છે ને ભગવાન આપણને ટોટલ અલગ અલગ પ્રકારના છે ને 10 પ્રકારના યજ્ઞ બતાવે છે. અને પછી હવે 10 પ્રકારના યજ્ઞો બતાવીને ભગવાન આપણને 30મા શ્લોકમાં કહે છે કે યજ્ઞના અર્થને જાણનારા આ સર્વ યજ્ઞ કરતા એટલે કે જે અહીંયા આપણે ફોટાના રૂપમાં તમે સંક્ષિપ્તમાં લઈ શકો છો. કોઈ દાન આપે, કોઈ તપસ્યા કરે, કોઈક આપણે ભક્તિ કરે, કોઈક ઉપાસના કરે, કોઈ જ્ઞાનોપાર્જનમાં પ્રવૃત્ત થઈ જાય. આ પ્રકારના અલગ અલગ ભગવાન 10 પ્રકારના આપણને યજ્ઞ બતાવે છે. એટલા માટે કહે છે કે આ સર્વ યજ્ઞ કરતાઓ પાપ કર્મોમાંથી મુક્ત થઈ જાય છે અને યજ્ઞોના ફળ રૂપી અમૃતનું આસ્વાદન કરીને પરમ દિવ્ય આકાશ પ્રત્યે આગળ વધે છે. એટલે કે ડેફિનેટલી આ લોકો બધા જે યજ્ઞ કરે છે, અલગ અલગ પ્રકારના યજ્ઞ, બધામાં પ્રગતિ તો થાય છે. આધ્યાત્મિક પ્રગતિ તમે કોઈ પણ યજ્ઞ કરો ને એમાં થવાની જ છે તમારે. હવે એ આપણા ઉપર ડિપેન્ડ છે કે ભાઈ કયો યજ્ઞ આપણા માટે વધારે સહેલો છે, વધારે સારી રીતે આપણે કરી શકીએ છીએ. અને કળિયુગમાં જેમ આપણે જાણ્યા કે ભગવાનનો જાપ યજ્ઞ કરવો એ જ એકમાત્ર આપણા માટે અત્યારે બહુ સીધો, સાદો અને સરળ ઉપાય છે. તો આવી રીતે જે આપણે જો જાપ યજ્ઞ કરીએ, ભગવાનની નામની માળા જપીએ આપણે, તો આપણો કહી શકીએ કે કળિયુગમાં જે આપણે યજ્ઞ કરવાનો છે એના પ્રત્યે આપણે આસ્તે આસ્તે આપણી આધ્યાત્મિક પ્રગતિ આપણે કરીએ છીએ અને ભગવાનના ધામ તરફ આપણે આગળ વધીએ છીએ. હવે પછી ભગવાન જે લોકો નથી કરતા એના માટે કહે છે, હે કુરુશ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં કે આ જીવનમાં કદાપી સુખપૂર્વક રહી શકતો નથી, તો પછી બીજા જન્મમાં કેવી રીતે રહી શકે? આના સંદર્ભમાં ઓલરેડી ભગવાને આપણને ગઈકાલના અધ્યાયમાં ઘણી બધી ચીજો ડિસ્કસ કરી દીધી છે. ભગવાને પેલા શું કીધું હતું આપણને કે નક્કી ચોર ગણાય છે, નક્કી પાપ ખાય છે. પછી જે રીતે આવી રીતે યજ્ઞ ચક્રનું પાલન નથી કરતો એ શું કહે છે, પોતાનું જીવન વ્યતીત કરે છે, પોતાનું નિરર્થક જીવન જીવી રહ્યો છે, ખાલી ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે. એટલે કે બધું ભગવાને ત્યારે કહી દીધું હતું. અને અહીંયા સારાંશના રૂપમાં આપણને ભગવાન કહે છે કે જો આ જે યજ્ઞ ચક્ર આપણે પાલન નથી કરતા તો ડેફિનેટલી આપણને આ જન્મમાં તો ક્યાં આપણને સુખ મળવાનું જ નથી. જેમ ભગવાને આગલા શ્લોકોમાં શું કીધું, કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જુએ છે, એ જ દિવ્ય અવસ્થામાં રહેલો છે અને આનંદ પ્રાપ્ત કરે છે.
જો સારી રીતે જીવવું હોય તો આવી રીતે કરવાના યજ્ઞ, પણ જો ન કરે યજ્ઞ તો ભગવાને જેમ પહેલા કીધેલું છે ને અત્યારે પણ કે છે કે આ જન્મમાં તો એને કે સુખ શાંતિ મળવાના જ નથી, અને આગલા જન્મમાં પણ એની ગતિ ઓર અધમ ગતિ જ થવાની છે આપણને. એવી ટાઈપની અહીંયા આપણને સ્પષ્ટ ભાષામાં પણ આપણને વોર્નિંગ આપે છે. હવે પછી ભગવાન આપણને બતાવે છે કે આ જે જ્ઞાન આપણે જે દિવ્ય જ્ઞાન અત્યાર સુધી જે આપણે પ્રાપ્ત કર્યું એ બધું જ્ઞાન આપણે કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ, તો એના માટે આપણને ઉપાય બતાવે છે. 34મા શ્લોકમાં કહે છે, સદગુરુને શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર. સત્ય એટલે કે આત્મજ્ઞાન, અને તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને તેમની સેવા કર. એટલે કે ગુરુનો આશ્રય લેવો એ પણ આપણા માટે જરૂરી છે. ઇનડાયરેક્ટલી ભગવાન અહીંયા આપણને દીક્ષા તરફ નિર્દેશ કરે છે કે આપણા જે કોઈ પણ પરંપરામાં આપણે હોઈએ એ પરંપરામાં આપણે દીક્ષા લેવી જોઈએ, ગુરુનો આશ્રય લેવો જોઈએ, એમની પાસે એમની જેની સેવા કરવી જોઈએ. ગુરુની સેવા પણ આપણે બે રીતે કરી શકીએ છીએ. એમની વાણી સેવા કરી શકીએ છીએ અને વાપુ સેવા બી કરી શકીએ છીએ. જો એના સાનિધ્યમાં આપણે રહી શકીએ તો આપણે ડેફિનેટલી બહુ સદભાગી ગણાઈએ અને એવી રીતે એમની સેવા કરી શકીએ છીએ. પણ વાણી સેવા એટલે કે શું? ગુરુ પાસેથી જે આપણને દીક્ષા અથવા જ્ઞાન મળેલું હોય એ વાણીનો આપણે પ્રચાર અથવા પ્રસાર કરવાનો. આજે જેમ કે આપણા બધા શું છે, આ ભગવદ્ ગીતાના આપણે બધા ક્લાસીસ ને બધા જોડાયેલા છીએ, ઘણા લોકો એમાં એડમિન ને બધી સારી બધી સેવાઓ આપે છે. આપણે બધા શું કરીએ છીએ, શ્રીલા પ્રભુપાદ જે આપણી સાથે અત્યારે સમક્ષ નથી પણ એના માટે પણ આપણે એની વાણીની સેવા કરી રહ્યા છે. તો એ રીતે પણ આપણે કરી શકીએ. એટલે કે આવી રીતે ગુરુની સેવા આપણે બે પ્રકારે કરી શકીએ છીએ. અને એ જે ગુરુ હોય છે એ પણ આપણને કેવી રીતે જ્ઞાન આપે છે અને શું કામે આપે છે એનું કારણ પણ ભગવાન બતાવે છે. તો કે છે, તે પ્રબુદ્ધ મહાત્માઓ તને જ્ઞાનોપદેશન કરી શકશે કારણ કે તેમણે સત્યનું દર્શન કરેલું હોય છે. એટલે આ જે ગુરુ હોય છે એ પણ આપણે કહી શકીએ કે ભગવાનના અવતાર સમાન જ હોય છે. આપણે ગુરુને ક્યારેય આપણે ભગવાનથી ઓછાનું સમજવા જોઈએ. ગુરુને પણ આપણે એટલું જ માન, રિસ્પેક્ટ, સન્માનને આપવું જોઈએ. અને ભગવાનના આપણે કહીને કે એક ઇન્સ્ટ્રુમેન્ટ છે. ભગવાનને નિમિત્ત માત્ર એ લોકોને બનાવ્યા છે કે જેથી કરીને આપણને એ જ્ઞાન પ્રાપ્ત કરાવી શકે છે. એટલા માટે કહે છે કે એને સત્યનું દર્શન થયું છે, એટલે કે ઓલરેડી લોકોને આત્મ સાક્ષાત્કાર થયેલો હોય છે. તો આ રીતે ભગવાન આપણને આ દિવ્ય જ્ઞાન કેવી રીતે પ્રાપ્ત કરવું એ બતાવે છે. હવે પછી ભગવાન આપણને કહે છે કે પરંતુ જે અજ્ઞાની તથા શ્રદ્ધાવિહીન મનુષ્ય પ્રમાણભૂત શાસ્ત્રોમાં સંદેહ કરે છે તેઓ ભગવત ભાવના પામતા નથી. એટલે કે આગળ આપણને શું ગતિ થાય છે એ તો ભગવાને બતાવી દીધું. હવે ગુરુની સાથે સાથે છે ને આપણે જો 3 જગ્યાએથી આપણે આ દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ. એક તો આપણા ગુરુ પાસેથી, આપણે સાધુ પાસેથી અને શાસ્ત્ર પાસેથી. ગુરુ, સાધુ અને શાસ્ત્ર, આ 3 જગ્યાએથી આપણને આ દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ. હવે આ ત્રણેય ચીજમાં છે ને આપણે એટલો જ વિશ્વાસ, આસ્થા અને શ્રદ્ધા રાખવી જોઈએ જેટલું આપણે ભગવાનમાં રાખતા હોઈએ. આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા. આપણે વિચારીએ કે શાસ્ત્રમાં આ સમજાય છે, આ નથી સમજાતું, આનો રેફરન્સ નથી મળતો, આ કઈ કટપટાંગ છે, એવું નથી. શાસ્ત્ર પણ તો ભગવાને જ રચયિતા કરેલા છે. એટલે કે શાસ્ત્રમાં પણ એટલો વિશ્વાસ રાખવાનો, ગુરુમાં પણ એટલો જ વિશ્વાસ રાખવાનો અને સાધુઓમાં પણ એટલો જ વિશ્વાસ રાખવાનો. આપણે આ બધી સંદર્ભમાં આપણે સાચા આપણે સાધુ બધું લઈએ છીએ આપણે. એટલે કે આ 3 ચીજમાં આપણે વિશ્વાસ રાખીએ તો જ આપણને આમાંથી જ્ઞાન પ્રાપ્ત થઈ શકે છે. પણ જે લોકો આમાં વિશ્વાસ નથી રાખતા અને એમાં સંદેહ કરે છે તેઓ ભગવાનના ભગવત ભાવના પામતા નથી. તેમનું પતન થાય છે. સંશયગ્રસ્ત વ્યક્તિ માટે નથી આ લોકમાં સુખ કે નથી પરલોકમાં સુખ. આ ચીજ ભગવાન ફરીથી આપણને છે ને 17મા અધ્યાયમાં ફરીથી કહેશે. 17મા અધ્યાયના શ્રદ્ધાત્રય વિભાગ યોગમાં આપણે જયારે અંત થશે ને ત્યારે પણ ભગવાન આપણને જ કહે છે કે જે શાસ્ત્રમાં વિશ્વાસ નથી રાખતો એને નથી સુખ મળતું, નથી શાંતિ મળતી કે નથી એને પરમગતિ મળતી પ્રાપ્ત થતી. હવે પછી ભગવાન આપણને કહે છે, છેલ્લા શ્લોકમાં આપણે લઈએ 42મા શ્લોકમાં. આમાં જે ભગવાન આપણને જ્ઞાન જે છે ને આ આખા અધ્યાયમાં છે ને ભગવાન જ્ઞાનને અથવા દિવ્ય જ્ઞાનને 3 કમ્પેરિઝન આપીને બતાવે છે. પહેલી કમ્પેરિઝન આપે છે ભગવાન નૌકાની, બીજી કમ્પેરિઝન ભગવાન આપે છે અગ્નિની, અને આ છેલ્લા શ્લોકમાં ત્રીજી ભગવાન જ્ઞાનની કમ્પેરિઝન આપે છે તો કે શસ્ત્ર સાથે. એટલા માટે કહે છે, માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે તેમને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે કાપીને હે ભારત તું યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. આપણામાં કહેવાય છે કે નોલેજ ઇઝ પાવર, પણ એ જ્ઞાન ત્યારે જ પાવર થઈ શકે જ્યારે આપણે એનો સાચો ઉપયોગ કરીએ ત્યારે. જ્ઞાનને જેમ કે ભગવાન આ અધ્યાયમાં નૌકા રૂપી બતાવે છે તો કે શું છે, એ જ્ઞાનના દિવ્ય જ્ઞાનના નૌકામાં બેસીને આપણે આ ભવસાગરને પાર કરવાનો છે. પછી ભગવાન બતાવે છે કે આ દિવ્ય જ્ઞાન અગ્નિરૂપી છે. તો અગ્નિરૂપી જ્યારે આપણે આ દિવ્ય જ્ઞાનને આપણી અંદર પ્રગટ કરીએ છીએ અને અગ્નિ પ્રજ્વલિત કરીએ છીએ ત્યારે આપણા જેટલા પાપ કર્મોને બધા જે હોય છે એ પણ એમાં બળીને ભસ્મ થઈ જાય છે. આ જ અધ્યાયમાં ભગવાન એક લાકડાની કમ્પેરિઝન આપીને એ દિવ્ય જ્ઞાનને અગ્નિના રૂપમાં સંદર્ભમાં બતાવે છે.
અને છેલ્લે ભગવાન અહીંયા આપણને બતાવે છે કે આ જે દિવ્ય જ્ઞાન જે છે એ શસ્ત્રરૂપી છે. એટલે કે આપણે કોઈ કે ભાઈ શારીરિક શસ્ત્રો એટલે ફિઝિકલ શસ્ત્રો લઈને આપણે નથી ફરવાનું, એનાથી આપણે પાવરફુલ નથી થતા. પણ આવી જયારે આધ્યાત્મિક અને દિવ્ય જ્ઞાન આપણી બુદ્ધિમાં સમાઈ જશે અને ઈ છે ને આપણું શસ્ત્ર બની જશે, અને આ જ્ઞાન વડે છે ને આપણે ગમે તેની સામે છે ને લડી શકશું. તો અહીંયા પણ ભગવાન અર્જુનને ઈ જ બતાવે છે ને કે ભાઈ આ શસ્ત્ર તો છે તારી પાસે બરાબર છે, પણ જે મેં તને અત્યારે આધ્યાત્મિક અને દિવ્ય જ્ઞાન આપ્યું છે ને ઈ શસ્ત્ર તારા માટે અત્યારે વધારે કામ કરશે, અને આ શસ્ત્ર રૂપી તું તારા બુદ્ધિમાં અવતાર અને દિવ્ય જ્ઞાન રૂપી તું યુદ્ધ કરે. એટલે કે ભાઈ શું છે અહીંયા જો ભગવાને શું કીધું, કર્મમાં અકર્મ. તો અહીંયા ક્ષત્રિય ધર્મ તરીકે અર્જુનનું કર્મ શું હતું, તે કે ભાઈ યુદ્ધ લડવાનું. અને હવે જયારે આ દિવ્ય જ્ઞાન એને પ્રાપ્ત થઈ ગયું અને હવે ભગવાન એને પોતે કહે છે કે યોગારૂઢ થઈને યુદ્ધ કર, તો હવે ઈ જે યુદ્ધ લડશે ને ઈ એનું અકર્મ થઈ જશે. સમજ્યા કે નહીં તમે બોલો? ઇઝ ધેટ ક્લિયર કે નહીં? એટલે કે અર્જુનને ભગવાન કહે છે કે ભાઈ ક્ષત્રિય તરીકે યુદ્ધ કર, પણ હવે જે તને આ જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું છે ને તો હવે ઈ જે તારું યુદ્ધ છે ને એ તારું અકર્મમાં પરિવર્તિત થઈ જશે. તો આપણે પણ બધાએ તો આ જ કરવાનું છે ને, અકર્મમાં કર્મ અને કર્મમાં અકર્મ. આપણે બધા આપણે પોતાને અત્યારે અર્જુનના ગુણો પ્રમાણે ક્ષત્રિય પ્રમાણેનો ક્ષત્રિય ધર્મ હતો, સ્વધર્મ ઈ બનેલો હતો. તો આપણા પણ ગુણ ધર્મ લાયકાત પ્રમાણે આપણે કંઈક ને કંઈક આપણે પ્રવૃત્તિમાં પ્રવૃત્ત થયેલા જ હોય છે. પણ એમાં શું છે, આપણે પોતાના સ્વાર્થ માટે જયારે કરીએ છીએ ત્યારે એ સકામ કર્મ થઈ જાય છે. પણ જયારે આપણે ભગવાનને આવી રીતે સાથે રાખીને ચાલીએ છીએ ત્યારે આપણું અકર્મમાં પલટાઈ જાય છે. તો આ રીતે આપણો અહીંયા ચોથો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શિલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હરે કૃષ્ણ. આના સંદર્ભમાં કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. આજે એક નાનકડી સૂચના હતી. આપણી સાથે મહેશભાઈ પ્રભુજી કાપડિયા કરીને ઘણા વખતથી જોડાયેલા રહીએ છે તમારે. તો હમણાં ક્લાસ શરૂ થયાના 2 મિનિટ પહેલા જ મેસેજ આવ્યો, એમના મોટા ભાઈનું નિધન થયેલું છે, એટલે આપણી સાથે થોડાક દિવસ સુધી જોડાઈ નહીં શકે. તો આપણે બધા પ્રાર્થના કરીએ એના આત્માને શાંતિ આપે. હરે કૃષ્ણ. પ્રભુજી એમના માટે એક હરે કૃષ્ણ મંત્ર આપણે કરીએ સાથે. હા, શ્યોર. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ સર્વને